Hari bol. Recording is started. Okay. Okay, thank you. Hare Krishna. Akshar Brahma Yog. ભગવત પ્રાપ્તિ. આ ચિત્રમાં શું શું દેખાય છે? ચાલો આપણે અહીંથી જ શરૂઆત કરીએ, આ પહેલી સ્લાઇડથી. લેટ્સ સ્ટાર્ટ વિથ અ સેન્ટર. હુ ઇઝ ઇન ધ સેન્ટર? વોટ ઇઝ હી ડુઈંગ? કોણ છે મધ્યમાં? શું કરી રહ્યા છે? શું ભાવ છે એમનો? પછી જમણી બાજુએ કોણ છે? ડાબી બાજુએ કોણ છે? હરે કૃષ્ણ. ચલો કૃષ્ણ પ્રભુજી. એક મિનિટ કોણ બોલે છે? જતીન પ્રભુ કેટલા દિવસે આવ્યા તમે? બોલો બોલો, તમે જ બોલો. હરે કૃષ્ણ. વચ્ચે કૃષ્ણ ભગવાન છે, જમણી બાજુ મહાદેવ છે નટરાજ સ્વરૂપમાં, આ બાજુ બ્રહ્માજી છે. હરી બોલ. થેન્ક યુ. લલિત કુમાર પ્રભુ, તમે આમાં હજી કંઈક ફાઇન ટ્યુન કરવા માંગશો? હરે કૃષ્ણ. લલિત કુમાર પ્રભુ. સેમ જ કહેવાનું હતું પ્રભુજી. Okay. Anybody else wants to fine tune? The answer is perfect. Yes. Okay. Shobha Mataji has written in the chat box. Hare Krishna, Shobha Mataji. Perfect. Brahma, Vishnu, Mahesh. Barabar. So, સર્જન પાલન અને સંહાર નટરાજ. સંહાર અથવા વિનાશ. હા જી જી જી. તેજમલ દેસાઈ. થેન્ક યુ. હરે કૃષ્ણ. યસ. સો આપણે સમજવાનું છે, આપણે અત્યાર સુધી ઘણું બધું આપણે સર્જન વિશે સાંભળ્યું, બરાબર. આપણે ગોલોકાચાર્ટ પણ જોયો અને એને કહેવાય કે પાલન પણ કંઈક અંશે જોયું છે. નોટ ઓલ, વી હેવ ટુ કવર અ લોટ, રાઈટ. અને પણ વિનાશ વિશે નથી જોયું આપણે, રાઈટ. સો ધેટ્સ વોટ વીલ સી ટુડે. અર્જુન પૂછે છે, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, ભૌતિક જગત શું છે, દેવતાઓ શું છે, કૃપા કરી મને સમજાવો. આમ પેલી બંદૂકની ગોળીઓ ફોડતા હોય ને, પ્રશ્નો પૂછી નાખે અર્જુને, રાઈટ. આગળ પૂછે છે, યજ્ઞના સ્વામી કોણ છે? હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે? શરીરમાં કેવી રીતે રહે છે? ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે? યુ નો, ધીસ કુડ બી ધ ક્વેશ્ચન. આને પ્રશ્ન કહેવાય, રાઈટ. રિયલ પ્રશ્ન. શેર બજારમાં કઈ સ્ક્રિપ્ટમાં અત્યારે લગાવતો 2 મહિનાની અંદર 3 થી 4 ગણા થઈ જાય. ઓકે, ધેટ ઇઝ ઓલ્સો ગુડ ક્વેશ્ચન, બટ ધેટ ગિવ્સ મી બેનિફિટ ફોર લિટલ, યુ નો, સમ ટાઈમ. અને મને ખબર નથી કે 2 મહિના પછી જયારે એનું જે કંઈ પણ થશે ત્યારે જોવા માટે વેધર આઈ વિલ બી અલાઇવ ઓર નોટ, હું જીવતો હોઈશ કે નહીં, શું ખબર. પણ ઓકે, ધોઝ ક્વેશ્ચન્સ આર ઇમ્પોર્ટન્ટ ફોર શોર્ટ ટાઈમ. ગઈકાલે આપણે વાત થઈ હતી કે અલ્પમેધ શામ એટલે થોડોક જ ફાયદો અને થોડા સમય માટેનો જ ફાયદો, રાઈટ. બટ હુ આર મેઘા, રાઈટ, મેઘાવી, કે જે હુ આર ઇન્ટેલેક્ચ્યુઅલ, ભગવાન જેમને બુદ્ધિશાળી કહે છે, એ લોકો શું કરે છે? એ લોકો આ પ્રશ્ન પૂછે છે, રાઈટ. આપણને એમ લાગે કે આપણને આને શું લેવા દેવાય? આપણી રોજિંદી લાઈફમાં મને એટલું ખબર હોય કે હવે કોરોના છે કે નહીં, મને એટલું ખબર હોય કે મારો બિઝનેસ કે મારું જે કંઈ પણ અર્થોપાર્જન છે બરાબર ચાલે છે કે નહીં, મને ખબર હોય કે માય હેલ્થ ઇઝ વેલ ઓર નોટ, અને મારું સોશિયલ બધું ઓકે હોય. વોટ એલ્સ આઈ રિક્વાયર ટુ નો? યુ નો, that is only preliminary level of living, right. ઘણા લોકોને તો એ પણ નથી હોતું, એટલે એમના કરતા સારું કહેવાય. રજોગુણમાં હોવું એ તમોગુણમાં હોવા કરતા સારું છે, રાઈટ. બટ સ્ટીલ there is a higher way, સતોગુણ, અને સ્ટીલ હાયર વે, શુદ્ધ સત્વ. સો ધીસ ઇઝ વોટ ધ ક્વેશ્ચન. કાંઈ નહીં, ક્યાંથી આવે એ પણ આપણે જોઈશું, બરાબર. તો ભગવાનજી જે છે એ ઓકે, ભગવાનજી જે છે એ આ પ્રશ્નોના ફટાક દઈને જવાબ આપી દે છે. કૃષ્ણજી 8 પ્રશ્નો છે અને ભગવાને ટક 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 ફટાક દઈને આઈ થિંક 2 કે 3 શ્લોકમાં બધાના જવાબ આપી દે. આને સાચો શિક્ષક કહેવાય, રાઈટ ટીચર. કાંઈ બધું લાંબુ ચોળું ખેંચે નહીં, અને પ્રશ્ન પૂછે એટલે એનો તડ ને ફટ, ફર્સ્ટ ક્લાસ, એક શબ્દમાં, એક લાઈનમાં, ઘણીવાર એક ફકરામાં જવાબ આપી દે. પછી શિષ્યને આગળ કંઈ જાણવું હોય, અથવા તો શિષ્યએ પૂછેલા બહુ બધા પ્રશ્નોમાંથી જે કિંમતી પ્રશ્ન હોય, રાઈટ, ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન હોય, એને વધારે એક્સપાન્ડ કરવાનો. આપણને પણ ખ્યાલ હશે કે મોટા ભાગે આપણે પણ આવું જ કરતા હોઈએ છીએ. દિવસમાં આપણે ઉઠીએ તો 1000 પ્રાયોરિટી હોય આપણી પાસે, બરાબર.
કંઈક કૌટુંબિક પ્રાયોરિટીઝ હોય, કંઈક સામાજિક પ્રાયોરિટીઝ હોય, કંઈક જેને કહેવાય ધંધાકીય પ્રાયોરિટીઝ હોય, કંઈક આપણા હેલ્થ રિલેટેડ પ્રાયોરિટીઝ હોય, સો મેની પ્રાયોરિટીઝ, રાઈટ. પણ આપણે પણ નક્કી કરીએ કે ભાઈ આજે આટલું થશે અને સૌથી પહેલું આ ઇમ્પોર્ટન્ટ છે લઈ લે, બરાબર. જેવી રીતે મેં તમને કીધું કે આ ભીષ્મ પંચક છે, બરાબર, 5 દિવસ, very important days, very important, because Kartik will come after 1 year now. So these last 5 days are very important. સવારમાં ઉઠીએ આપણે, સરસ મંગલ આરતી એટેન્ડ કરીએ. ઘણા બધા કરે છે આમાંથી, મને ખબર છે. So many people are doing, thank you very much. પણ અને સવારે ઉઠીને આપણે બીજા બધા આપણી પ્રાયોરિટીઝને બાજુમાં મૂકીને આપણે જે આપણું મુખ્ય કર્મ કરીએ તો એ આપણું પ્રાયોરિટાઇઝેશન કહેવાય. એવી રીતે ભગવાન પણ અહીંયા પ્રાયોરિટાઇઝેશન કરે છે. 7 પ્રશ્નોનો જવાબ ટૂંકમાં આપી દે છે અને 8મા પ્રશ્ન માટે આખો અધ્યાય. હરી બોલ. આર્ટ ઓફ ડાઇંગ, ઘણા બધા આર્ટ જોઈએ છે તમે. આર્ટ ઓફ ડુઈંગ સમ બિઝનેસ, ઓર આર્ટ ઓફ વિનિંગ ફ્રેન્ડ્સ, આર્ટ ઓફ living, art of earning money in the stock market, so many arts, but where is the art of dying? That's what Krishna is going to give. ભગવાન આપવાના છે આજે આપણને. બ્રહ્મ એટલે શું? તો ભગવાન કે છે બ્રહ્મ એટલે જીવ. આપણે આગળ જોયું કે ભગવાનની જયારે વ્યાખ્યા કરી હતી ત્યારે પણ આ શબ્દ આવ્યો હતો, રાઈટ. ત્યારે એનો શું મિનિંગ હતો? હરે કૃષ્ણ. ત્યારે બ્રહ્મની વ્યાખ્યા કરી આપણે, ભગવાનની જે 3 સ્ટેજમાં સમજવાની વ્યાખ્યા હતી એમાં પણ બ્રહ્મ આવતું હતું. તો એનો શું મિનિંગ હતો? હરે કૃષ્ણ. Who will tell? બોલો બોલો. તેજ પરમેશ્વરનું. પરમેશ્વરનું તેજ. હા, એમના શરીર, એફલ્જન્સ ઓફ હિઝ બોડી, બરાબર, એમના શરીરનું તેજ. વાહ, બરાબર છે. યસ, કોમલ મહેતા માતાજી, હરે કૃષ્ણ. બોલો બોલો. તમારે કઈ બીજું એડ કરવું છે એમાં? સૂર્યનો પ્રકાશ. સૂર્યનો પ્રકાશ. બહુ સરસ માતાજી, થેન્ક યુ વેરી મચ. માતાજી, તમે મંગલાચરણ માંગ્યું હતું ને, હું તમને સેપરેટલી મોકલાવું છું, કારણ કે નોટ ટુ પુટ ફોર એવરીબડી ઇન ધ ગ્રુપ. જેને જરૂર હોય એને એટલી વસ્તુ મોકલી દેવાની, સો દેટ એવરીબડી ઇઝ નોટ લોડેડ. ઘણા ડેટા આ તે બધું જોઈતું હોય એટલા માટે. ઓકે, હરે કૃષ્ણ. યુ કેન સેપરેટલી મેસેજ, સો વિલ સેન્ડ. ઓકે, સો સરસ. યસ, લલિત કુમાર વેદ પ્રભુ કહે છે કે બ્રહ્મ એટલે ભગવાનનું તેજ, રાઈટ. અને એના માટેનું ઉદાહરણ શું આપ્યું હતું આપણે? ફળિયામાં આવતો સૂર્યનો પ્રકાશ, રાઈટ. સો સેમ, પરફેક્ટ. મને બહુ આનંદ થાય છે કે તમે આટલા, જેને કહેવાય ને, ઝીણવટ ભર્યા લેવલ પર જઈને એને ગ્રાસ્પ કર્યું છે. અને આ સમજ જે છે એ આપણે ભગવદ્ ગીતાના 18 દિવસના અધ્યાયમાં જે બેસિક અન્ડરસ્ટેન્ડિંગ ક્રિએટ કરવાની અપેક્ષા રાખીએ છીએ, એમાંનો આ એક ઇમ્પોર્ટન્ટ મહત્વનો મુદ્દો છે. સો કોમલ માતાજી અને લલિત કુમાર પ્રભુ, રિયલી હરી બોલ, બિગ હરી બોલ ટુ બોથ ઓફ યુ. ઓકે, સો એક પહેલો પ્રશ્ન છે એનો જવાબ આપ્યો છે, રાઈટ. શોભા માતાજીના પણ જવાબ છે અંદર. સો પરફેક્ટ. ઓકે, આધ્યાત્મ એટલે જીવનો સ્વભાવ. જીવનો સ્વભાવ, આત્માનો સ્વભાવ જે છે એને આધ્યાત્મ કહેવાય છે. અને પછી છે કર્મ એટલે ભૌતિક શરીર તરફ દોરી જાય એવી પ્રવૃત્તિઓને કર્મ કહેવાય. કમિંગ બેક ટુ આધ્યાત્મ, જીવનો સ્વભાવ શું છે? તો પ્રભુપાદ ઘણીવાર સમજાવે, થિંકિંગ, ફિલિંગ અને વિલિંગ. એટલે વિચારવું, લાગણીનો અનુભવ કરવો અને નિશ્ચય કરવો અથવા તો ઈચ્છા કરવી. આ 3 જે છે એ આત્માના સ્વભાવ છે. જો પથ્થર હોય અથવા તો જળ વસ્તુ હોય બીજી કોઈ, એનામાં વિચાર ના હોય, એનામાં લાગણી ના હોય અને એનામાં ઈચ્છા ના હોય, રાઈટ, ઈચ્છાઓ ના હોય. એટલે ક્યારેક કોઈ એવું કે જાતના આજકાલ તો જેને કહેવાય ને કે ગાઈડન્સ ચાલે છે, આત્માને શોધવાની પ્રક્રિયા અને ચક્રોને શોધવાની પ્રક્રિયા અને પ્રાણાયામ છે, યોગ છે, અનેક પ્રકારના બધું જ ચાલે છે. અને બધી જ પ્રોસેસીસ જે છે એની પોતપોતાની મહત્વ હોય છે. આપણે બધાને જેને કહેવાય કે રિસ્પેક્ટ કરીએ. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હિયર ઇઝ કે આ બધી પ્રોસેસમાં ઇમ્પર્સોનલિઝમ એટલે કે અવ્યક્તવાદી બનવાના જે ચાન્સીસ છે એ બહુ વધારે છે. કે વ્યક્તિ જે છે જો આ માર્ગમાં પોતાનો સમય અને શક્તિ આપે તો એ અવ્યક્તવાદી એટલે કે ઈશ્વરથી દૂર જવાના જેને કહેવાય ને કે સંભાવનાઓ વધતી જાય છે. કારણ કે એનું આ થિંકિંગ, ફિલિંગ અને વિલિંગ લેવલ જે છે ને એ ડિમિનિશ થાય છે. એમાં કે તમે ભગવાનને ભગવાન તરીકે સ્વીકારો નહીં અને તમે અલગ વિચારો રાખો કે તમને ધીમે ધીમે એમ કે તમારી જે થિંક કરવાની, તમારી ફીલ કરવાની અને તમારી ઈચ્છા કરવાની જે શક્તિ જે છે એને તમે સમહાઉ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરો તો વોટ વિલ હેપન? ધેન
યુ વિલ બીકમ મોર નિયર ટુ જડ, બરાબર. સો ધેટ શુડ નોટ હેપન. તો આત્માનો સ્વભાવ જે છે એમનો એમ રાખવાનો, પણ આ થિંકિંગ, ફિલિંગ ને વિલિંગ એ ત્રણને આપણે જે કૃષ્ણજી છે અથવા ભગવાન જે તમે કહો એમના માટે આપણે ધારીએ તો વી બીકમ સેમ અવર સોલ ઓલ્સો, અને છતાંય આપણે એમાં આગળ વધી શકીએ આધ્યાત્મિકતામાં. કર્મ તો આપણે વાત થઈ ગઈ છે, કર્મ, વિકર્મ, અકર્મ, નિષ્કામ કર્મ, એટલે એમાં વધારે નહીં જઈએ. પણ આ બધા કર્મો જે છે, એક્સેપ્ટ અકર્મ, જે બીજા બધા જ કર્મ જે છે એ આપણને ભૌતિક શરીર તરફ દોરી જાય. ભૌતિક શરીર કેવું હોય, આપણે વાત થઈ છે, ભૌતિક શરીર જે છે એ કેવું હોય. હરે કૃષ્ણ. ભૌતિક શરીર મળશે એનો મતલબ શું? વોટ ઇઝ ધ મિનિંગ? યસ શોભા માતાજી, બોલો. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ બધા નો અનુભવ થઈ શકે ભૌતિક શરીરમાં. અને બીજું ક્લેશ, 3 પ્રકારના ક્લેશ કયા અનુભવ થાય? આદિ ભૌતિક, આદિ દૈવિક, આધિદૈવિક અને આધ્યાત્મિક. હરી બોલ, બહુ સરસ. સો આમાંથી પસાર થવું પડે, રાઈટ. અને શરીર છે એ ગમે ત્યાં મળે આપણને, એવું નથી કે સ્ટેમ્પ મારેલો કે મનુષ્ય જ મળશે અને પૃથ્વી ઉપર જ મળશે. આપણને 84 લાખ યોનિમાંથી કોઈ પણ યોનિમાં જન્મ મળે, રાઈટ. અને આપણે કોઈ પણ ગ્રહ ઉપર હોઈએ. હજી તો શું છે, આપણા પ્રેઝન્ટ સાયન્સની જે કન્ડિશન છે, જ્યાં સુધી એમનું ડેવલપમેન્ટ થયેલું છે, કારણ કે એ લોકો મોસ્ટલી 5 ઇન્દ્રિયોના રિસર્ચ ઉપર ડિપેન્ડ કરે ને, તો એમનું જેટલું ડેવલપમેન્ટ છે એ પ્રમાણે એ લોકો હજી તો મૃત્યુ પછીના જેને કહેવાય ને ટ્રાન્સમાઇગ્રેશન ઓફ ધ સોલ, દેહાંતરણની ઉપર એ લોકો હજી ટ્રસ્ટ નથી કરી રહ્યા. બીજું કે બિયોન્ડ ધીસ પ્લેનેટ, આપણે આ પૃથ્વીના સિવાયનું કોઈ જીવન હજી એમના જાણમાં નથી, એટલે દે કાન્ટ બિલીવ ઇટ, રાઈટ. પણ આપણે જેમ જેમ શાસ્ત્રો વાંચીએ, જેમ જેમ આપણને ભગવદ્ ગીતાનો જ્ઞાન મળતું જાય, અનુભવ થતો જાય, તો આપણને રિયલાઇઝ થતું જાય કે there can be any body I can get after death. મારા મૃત્યુ પછી હું કાંઈ પણ બની શકું છું, રાઈટ. અને અહીંયા નહીં તો બીજા કોઈ લોકમાં પણ હોઈ શકું છું. એટલે જે કર્મ જે છે એ મને એના તરફ દોરી જાય છે. અધિભૂત એટલે ભૌતિક પ્રકૃતિ. ભૌતિક પ્રકૃતિમાં શું શું આવે? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને મિથ્યા અહંકાર. તો એ આપણે જોયું હતું. અધિદૈવ એટલે ભગવાનનું વિશ્વરૂપ, જેમાં બધા દેવતાઓ સામેલ છે. યજ્ઞના ભગવાન, અધિયજ્ઞ કોણ છે? તો પરમાત્મા. એ ક્યાં રહે છે? આપણા બધાના હૃદયમાં રહે છે. અને મૃત્યુ સમયે ભગવાનને કેવી રીતે યાદ કરવા, શ્રી કૃષ્ણને કેમ યાદ રાખવા? તો હાઉ વી કેન ડુ? તો પ્રેક્ટિસ થ્રુ આઉટ ધ લાઈફ. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું કે અવિનાશી થતા, એટલે એમને જવાબ આપી દીધો. આપણે જે વાંચ્યું આ ટેબલમાં, એનો આ બધો જ ભગવાન જે છે એ આ જવાબ આપે છે. હવે લોકોને એવું લાગે કે આ શું યાર, અમારા ઉપર દાદાગીરી છે. મારી પાસે માંડ તો આટલા કરોડ રૂપિયા ભેગા થયા છે, આટલું ફર્સ્ટ ક્લાસ મેં જેને કહેવાય ને કે જોરદાર ઘર બનાવ્યું, આટલી તો સમાજમાં નામના મેળવતા જેને કહેવાય ને માથામાં પરસેવો આવી ગયો, રાઈટ. કેટલા લોકોના કામ કર્યા ત્યારે તો આટલી મારી નામના થઈ. અને જેને કહેવાય કે હવે મને કંઈક ભોગવવા જેવું રહ્યું કે હવે મારે કંઈક કામ ના કરું તો બી કાંઈ કરવાનું નથી. શરીર પણ જેને કહેવાય બરાબર છે, ને હવે તમે એમ કહો છો કે હવે મરવાનું. આમ થોડું ચાલે કે ખરેખર તો અત્યારે મારે ખરેખર ભોગવવાનો ટાઈમ થયો, ત્યારે શરીરમાં ગડપણ આવી ગયું અથવા તો જરા આવી ગઈ. તો ભગવાન જે છે એ જેને કહેવાય ને કે પેલા જે દેશમાં સરમુખત્યારશાહી ચાલતી હોય, એટલે ડિક્ટેટરશીપ, કે એ કે એમ જ કરવાનું, રાઈટ. કે ભગવાન આવું જ કરે છે. જ્યારે જે જોઈતું હોય આપતા નથી, અને જ્યારે માગીએ ત્યારે આપતા નથી, જોઈતું હોય ત્યારે આપતા નથી, ને પછી એવું આપે કે જે યોગ્ય નથી. પણ એકચ્યુઅલી જે ફેક્ટ જે છે એ બહુ જ અલગ છે. ભગવાન જે છે એ આપણે આગળ જોયું, સુરિદમ સર્વભૂતાના, એટલે કે આપણા બધાના સૌથી સારામાં સારા મિત્ર અને આપણા સારામાં સારા શુભચિંતક છે. એટલે આપણે જેવી પ્રવૃત્તિઓમાં આપણો ટેસ્ટ ડેવલપ કરીએ, જેવી પ્રવૃત્તિઓમાં કોઈને એમ હોય કે મારે કોઈ વાજિંત્ર વગાડવામાં ટેસ્ટ ડેવલપ કરવો છે, તો જેટલું એમાં ઇન્વેસ્ટ કરે ભગવાન એને એટલી જ વધારે ફેસિલિટી આપે એ કાર્ય કરવામાં, એને મંજૂરી આપે, ઓકે ગો હેડ. એને એવો જન્મ મળે, અને વધુ સારી પ્રવૃત્તિઓ માટે સક્ષમ કરે, રાઈટ. બહુ જ જેને કોઈ સારા કામ કરતો હોય તો સમૃદ્ધ કુટુંબમાં જન્મ, અથવા તો બીજા કોઈ ગ્રહો જે આપણે જોયું હતું કે દેવોનો લોક છે, સ્વરલોક કે યક્ષોનો કે કોઈ એવા લોકમાં જન્મ આપે, દેન હી કેન એની જે ઈચ્છા હોય એ બધી પૂરી થાય. પણ કોઈ દુષ્ટ વર્તન કરવાની વૃત્તિ વિકસાવે તો ભગવાન એને પણ એવી ફેસિલિટી આપે, કારણ કે અધરવાઇઝ છે ને એને ઇન્ડિપેન્ડન્સનો કોઈ મિનિંગ નથી, રાઈટ. એટલે ભગવાન એને એવી ફેસિલિટી આપે, એવી કાયા આપે કે એમાં એનું કર્મ કુદરતી રીતે કરી શકે, રાઈટ. તો વૃક્ષ જે છે, દાખલા તરીકે
આપણે વાત થઈ હતી કે જેને જેને એમ લાગે કે નિર્વસ્ત્ર રહેવું બહુ વધારે સારું છે, અને દેન he can have a birth in plants. કેમ તો કે ઠંડી ગરમી તડકો જે કંઈ પણ હોય એને ઊભા જ રહેવાનું છે, રાઈટ? there is no need to wear clothes, so like that. સો એ રીતે ભગવાન જે છે બધાને હેલ્પ કરે છે. અને દેહધારીઓમાં શ્રેષ્ઠ એટલે અર્જુનને એવું કહે છે ભગવાન કે નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત કહેવાય છે. આપણે જોયું સૂર્ય તથા ચંદ્ર જેવા સમસ્ત દેવોનો જેમાં સમાવેશ થાય છે એવું ભગવાનનું જે વિરાટ રૂપ છે ને હૃદય કહેવાય છે. અને હું જે છે પરમાત્મા તરીકે યજ્ઞનો સ્વામી કહેવું છું. એટલે જે આ પ્રકૃતિ જે છે કેવી છે તમે જુઓ કે એ આ કેટરપિલર છે અને એમાંથી ધીમે ધીમે થઈને આપણે પતંગિયું બની જાય છે, રાઈટ? ઈયળમાંથી પતંગિયું બને છે. તો આ પ્રોસેસ જે છે એ પ્રોસેસમાં તમે જુઓ તો અંદરનો જે જીવ છે એ એનો એ જ છે. આપણને શરીર બદલવામાં જેને કહેવાય કે ઘણું બધું ચેન્જ લાગે છે, પણ આ ઈયળ એની એ જ છે કે એના એ જ જન્મમાં એ શરીર બદલે છે, રાઈટ? એક જન્મમાં એને ચાલતા પણ થોડીક વાર લાગે અને એ જ જન્મમાં એ ઉડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે. સો આ વસ્તુ સત્ય છે, એના માટેનું આ લખેલું છે. હવે ભગવાન કહે છે અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યત પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશય. હવે આખો અધ્યાય આર્ટ ઓફ ડાઇંગ ઉપર છે. વાય ડેથ ઇઝ સો ઇમ્પોર્ટન્ટ એ પણ ભગવાન સમજાવશે, અને હાઉ ટુ ગેટ ધ બેસ્ટ ડેથ એ પણ ભગવાન સમજાવશે. તો શરૂઆત જ જુઓ, શ્લોક જ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અંતકાલે ચ મામ એવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. અંતકાલે મામ એવ એટલે મારું, સ્મરણ એટલે વિચાર કરતા કરતા, મુક્ત્વા કલેવરમ, કલેવર એટલે આપણું શરીર, કે મારું વિચાર કરતા કરતા જો શરીરને ત્યજે તો યપ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશય. એમાં લેશ માત્ર સંશય નથી. there is no doubt કે he will come to me. એ મારી પાસે આવશે, મારી પ્રકૃતિને પામશે, રાઈટ? આ જે છે ભગવાન જે છે એ ગેરંટી આપે છે કે કોઈ પણ વસ્તુ હોય એનું આખું આપણને આખો અધ્યાય સમજાવે એ પહેલા અધ્યાયનું જે સીડ મોર જેને કહેવાય ને કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ ભગવાને પહેલા મૂકી દીધો. અને દેટ ઇઝ હાઉ ગુડ ટીચર શુડ ડુ, બરાબર? કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે એ પહેલા મૂકી દીધો કે અંતકાલે શું કરવાનું છે, મારા માઇન્ડમાં શું ટાર્ગેટ હોવો જોઈએ. મારા માઇન્ડમાં ટાર્ગેટ હોવો જોઈએ કે મારું જો મારે શરીર છોડવાનું હોય તો કેવી રીતે છોડવાનું, કે મને એ વખતે સ્મરણ કોનું હોય? શ્રી કૃષ્ણજીનું સ્મરણ હોય, રાઈટ? અને તો હું મરું અને તો હું ભગવાન પાસે પહોંચું. that is a basic condition. એક તો મરવાને આપણે જેને કહેવાય ને કે અપ્રાકૃતિક નથી કરવાનું. ઇનફેક્ટ એવું કે છે દિવસે દિવસે આપણા શરીરના સેલ એટલા બધા બદલાતા હોય છે કે એવરી મોમેન્ટ વી આર ડાઇંગ. એકચ્યુઅલી આપણને ખબર નથી પડતી. આપણને પેલી ફાઇનલ મોમેન્ટ જ દેખાય છે કે જ્યારે આ બોડી છોડીને આત્મા જતો રહે, બટ અધરવાઇઝ ધીસ બોડી ઇઝ ડાઇંગ એવરી મોમેન્ટ, રાઈટ? તો ભગવાન કહે છે કે મરવા માટેનો ટાર્ગેટ કેવો હોવો જોઈએ? I must remember Krishna at the time. Anytime ready. આપણે ભજન નથી ચાલતું એટલે મ્યુઝિકની જરૂર નથી. હરે કૃષ્ણ. ઓકે, જસ્ટ જોકિંગ. તો ટાર્ગેટ આવો હોવો જોઈએ. હવે બાજુમાં ફોટો છે, બહુ સરસ ફોટો છે. લેટ મી આસ્ક સમબડી. હું પૂછું એ બોલશે. આનંદ પ્રભુ. હરે કૃષ્ણ આનંદ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હા, તો આ ફોટા વિશે મને થોડું કહેશો ને? એ ઘટના શું છે અને કોણ છે આમાં, કયા કયા પાત્રો છે? ભીષ્મ પિતામહ છે, અર્જુન છે, એટલે પાંડવો છે, ભગવાન શ્રી કૃષ્ણ ઉભા છે, ત્યાં દ્રોણાચાર્ય છે, નારદ મુનિ છે. સરસ સરસ. થેન્ક યુ વેરી મચ પ્રભુ. પરફેક્ટ આન્સર છે. તો પરફેક્ટ મૃત્યુ કેવું હોવું જોઈએ એનો આ ફોટો છે. બેસ્ટ ડેથ, ધ બેસ્ટ, રાઈટ? ભીષ્મ પિતામહ જે છે એમને ઈચ્છા મૃત્યુનું વરદાન હોય છે અને એ વેટ કરે છે, રાઈટ? ઉત્તરાયણમાં સૂર્ય જાય એનો. પણ ઇનડાયરેક્ટલી એમનો પાછળનો મોટિવ શું છે કે વાસુદેવ મારી સામે આવે અને પછી હું દેહ છોડું. આખી જિંદગી એમને જેની ભક્તિ કરી છે, રાઈટ? આ તો જેને કહેવાય ને કે ભગવાનના અનન્ય ભક્ત છે ભીષ્મ પિતામહ. એમને એકચ્યુઅલી કૌરવ સામેથી લડવાનું એક કારણ આ પણ હતું કે હું પાંડવો પાસેથી લડું તો કે મને કૃષ્ણ દેખાય નહીં, બરાબર? કૌરવોની સામે લડું તો મારી સામે જ કે એમનું સરસ મુખ કમળ મને દેખાતું રહે. સો ધેટ વોઝ વન ઓફ ધ રીઝન હી ફોટ, રાઈટ? અને ભગવાનને વીર ભાવે પણ સેવા કરતા હતા. ભગવાન જે છે એ
ભીષ્મ પિતામહને જવાનો ટાઈમ આવે છે ત્યારે એ પાંડવોને કહે છે. પાંડવો એકચ્યુઅલી ખૂબ જેને કહેવાય ને કે દુઃખમાં હોય છે. યુધિષ્ઠિર મહારાજને તો એમ હોય છે કે મારા કારણે જ આ બધી કરોડો લોકોની હત્યા થઈ, રાઈટ, મને સામ્રાજ્ય જોઈતું હતું એટલા માટે. એટલે એ તો બહુ જ દુઃખી હતા અને એમને તો ના પાડી દીધી હતી કે આઈ વિલ નોટ બીકમ કિંગ, હું રાજા નહીં બનું. ખુદ કૃષ્ણજીએ સમજાવ્યું ને તોય એમને ના પાડી દીધી. અને ભગવાન જે છે તમે જુઓ, હંમેશા ભગવાન પોતાના ભક્તને ગ્લોરીફાય કરવા માટે, એનું સન્માન વધારવા માટેની તક શોધતા હોય છે. યુદ્ધમાં જુઓ તમે, સારથી બન્યા, અર્જુનનું સન્માન વધાર્યું, રાઈટ, અર્જુને જીત અપાવી. એમ એવી જ રીતે જયારે યુધિષ્ઠિર મહારાજ રાજા બનવાની ના પાડતા હોય છે ત્યારે એ પોતે પણ જેને કહેવાય ને કે એક પ્રયત્ન કરે છે અને યુધિષ્ઠિર મહારાજ નથી માનતા. ત્યારે એમને કહે છે કે ચાલો આપણે ભીષ્મ પિતામહને પૂછીએ, તમે એમની પાસે સાંભળો કે શું કર્તવ્ય છે તમારું અને પછી તમે નક્કી કરો, રાઈટ. ભીષ્મ પિતામહનું માન વધાર્યું, એમને ગ્લોરીફાય કર્યા, રાઈટ, ભગવાને. અને પાંડવોને કહે છે કે તમે એવા તૈયાર થઈને જાઓ કે તમે સમસ્ત ગ્રહમંડળના જેને અધિપતિ હોય ને એવી રીતે. કેમ? તો કે તમારા પિતામહનો આ છેલ્લો દિવસ છે, છેલ્લી ક્ષણો છે જીવનની, અને આજીવન જેની એમને કામના કરી હોય કે મારા પૌત્રો કે જે ખરેખર જેને કહેવાય કે ભગવાનના અનન્ય ભક્તો છે અને દેવોથી પણ સુપ્રીમ છે એવા મારા પૌત્ર છે, એ બહુ ખુશ રહે, એ સામ્રાજ્યના અધિપતિ બને એવી એમને ઈચ્છા હતી. એટલે તમે એવા તૈયાર થઈને આવો. એટલે પાંડવો ખૂબ દુઃખમાં હતા કારણ કે બધા જ ગુમાવી દીધા હતા એમને, બરાબર. સામેના પક્ષે કાકાના છોકરાઓને, આખું જે ફેમિલીને બધા, એમના પક્ષે પણ તમે જુઓ તો અશ્વત્થામાએ એમના 5 પુત્રોને મારી નાખ્યા હતા. અર્જુનનો પુત્ર અભિમન્યુ હણાઈ ચૂક્યો હતો. એટલે there was lot of loss of life, you know. ઘરમાં તમે વિચારો કે એક પણ પુત્ર ના રહે, કેવું ઘર થઈ જાય માહોલ. એ પણ ઓવરનાઇટ, એવું નહીં કે એક એક કરીને મર્યા હોય. કોરોનામાં ઘણાના ઘરમાં પોતાના અંગત સ્નેહીજનો ગયા હશે, રાઈટ. દરેકને પોતાના સ્નેહીજનો યાદ હોય. પણ એ આવું એક જ જેને કહેવાય કે સટાકામાં એક જ રાત્રિમાં જયારે 5 પુત્રો મૃત્યુ પામે ત્યારે કેવી કલ્પાંત કન્ડિશન હોય, રાઈટ. પણ કૃષ્ણજી એમને આદેશ આપે છે તમારે ખૂબ હસતા મુખે જવાનું છે, રાઈટ. તમારા પિતામહનું આ અંતિમ ક્ષણ છે. યુ હેવ ટુ સી ઓફ ધેમ વેરી ચાર્મિંગલી. બહુ જ હસતા બહુ સરસ તૈયાર કરે છે એમને. અને જયારે એ લોકો પહોંચે છે જ્યાં ભીષ્મ પિતામહ હોય છે, ભગવાનના અત્યાર સુધીના બધા જ અવતારો ત્યાં આગળ હાજર હોય છે. મહર્ષિ વેદવ્યાસ કે જે ભગવાનનો શાસ્ત્ર અવતાર છે, રાઈટ, ભગવાને આવીને બધા જ વેદોને બધું શાસ્ત્રબદ્ધ કર્યું, એ પોતે ત્યાં હાજર છે. પરશુરામજી ત્યાં હાજર છે, જેમને આખી પૃથ્વીને કેટલી વાર નક્ષત્રી કરી નાખી, રાઈટ. નારદજી, દેવર્ષિ નારદ ત્યાં આગળ છે. બધાય ઋષિ મુનિઓ, એવું કહે છે કે જેટલા પણ મહાન ઋષિ મુનિઓ છે બધા જ ત્યાં આગળ હાજર છે. એટલે બધા જ ત્યાં આગળ આવે છે અને ભીષ્મ પિતામહ જે છે એ પોતાનું જ્ઞાન આપે છે અને યુધિષ્ઠિરને કહે છે કે તારો તો ધર્મ રાજ્ય ચલાવવાનો છે, લોકોને એક સારું શાસન આપવાનું છે, બધું જ આ બધું કહેતા હોય છે. પણ ભગવાન એમને ગ્લોરીફાય કરે છે. અને અર્જુન જે છે એ પિતામહની જેને કહેવાય ને કે નજીકમાં બેસે છે, 5 પાંડવો બેસે છે અને જે ભીષ્મ પિતામહ છે આમ હાથ લાંબો કરે છે. કેશવ સમજી જાય છે શું કરવાનું છે. હવે અંતિમ પળ આવી ગઈ છે. ભગવાને હાથમાં હાથ આપ્યો છે ભીષ્મ પિતામહને. મૃત્યુ જુઓ તમે, ભગવાને એમનો હાથ ભીષ્મ પિતામહના હાથમાં આપ્યો છે. આંખો એમની ભગવાનના મુખ કમળ ઉપર આંખો છે અને ભીષ્મ પિતામહ જે છે એ વિષ્ણુ સહસ્ત્ર નામ બોલે છે. 1000 નામથી ભગવાનની જેને કહેવાય કે પ્રાર્થના કરે છે. ઓમ વિશ્વમ વિષ્ણુ વસત્કારો ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂત કૃત ભૂત વૃદ્ભાવો ભૂતાત્મા ભૂત ભાવન. આખી સરસ પ્રાર્થના કરે છે. પોતાના હૃદયની અદ્ભુત પ્રાર્થનાઓ ભગવાનના ચરણ કમળોમાં આપે છે. આખું પુસ્તક છે. જેવી રીતે કુંતી દેવીની પ્રાર્થના છે એવી રીતે ભીષ્મ દેવની પ્રાર્થના, રાઈટ. બહુ સરસ. અને પછી ભગવાનને કહે છે કે ભગવાન, હું તમારા એ રૂપને યાદ કરતા કરતા આ શરીર છોડું છું કે જે તમે યુદ્ધ ભૂમિમાં મારી સામે પેલું પૈડું લઈને ધસી ગયા હતા અર્જુનને બચાવવા માટે, રાઈટ. એટલે અને તમારે હું બાણ છોડતો હતો તો તમારા પેલા શરીરની આજુબાજુથી ઘસાઈને તીર જતા હતા અને પેલા લોહીના ટસિયા ફૂટે ને એમ ટસિયા નીકળતા હતા. આ બધું દિવ્ય હોય. ભગવાનનું શરીર છે એ દિવ્ય છે. આમાં આપણી દ્રષ્ટિ જે છે એ થોડીક જેને કહેવાય ને કે પવિત્ર કરીને આપણે આ જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને તમે આવતા હતા તો જે યુદ્ધ ભૂમિની જે રચકણો છે એ તમારા વાળમાં જે છે એ થોડી લાગેલી હતી ને એના કારણે તમારા વાળ જે છે એ ગોલ્ડન કલરના એટલે સોનેરી દેખાતા હતા. અને તમારું એ અદ્ભુત સ્વરૂપને યાદ કરીને હું આ શરીર છોડું છું. એટલે વીર રસમાં ભગવાનને પ્રેમ કરતા હતા. આપણે વાત થઈ હતી કે ભગવાનના ધામમાં ગોલોક વૃંદાવનના 5 મુખ્ય રસો અને બીજા બધા જગ્યાએ અથવા તો
અન્ય રીતે પણ ભગવાનને ભજી શકાય. બીજા 7 ગૌણ રસો આપણે લેવલ 2માં આ ડિટેલ લઈએ છીએ. 12 અલગ અલગ રસમાં ભગવાનને ભજી શકાય, રાઈટ? તો ભીષ્મજી છે વીર રસમાં ભજે છે અને શરીરને છોડે છે. તો હાઉ શુડ બી ધ ડેથ? ડેથ શુડ બી લાઈક ધીસ. જે ભગવાને કીધું છે, પ્રિસ્ક્રાઇબ કર્યું છે. આપણે કાંઈ આપણું આમાં શ્રીલા પ્રભુપાદ કહે છે કે એક વસ્તુ ઉમેરવાની નથી આમાં. નોટ અ સિંગલ પોઈન્ટ આઈ વોન્ટ ટુ એડ. વોટ શુડ બી ધ આઈડિયલ ડેથ? આપણે એકદમ પ્રિન્ટ થઈ જવું જોઈએ આપણા માઇન્ડમાં. આપણે એની તૈયારી કરવાની છે, રાઈટ? એ સમયે કેવી પરિસ્થિતિ હશે એ અલગ વાત છે, એ આપણા હાથમાં નથી. કયું સ્થળ હશે એ આપણા હાથમાં નથી, રાઈટ? શરીરની શું સ્થિતિ, આજુબાજુનું વાતાવરણ કેવું હશે, કોણ હશે આપણી બાજુમાં, દેટ ઇઝ નોટ, વી ડોન્ટ નો એનીથિંગ, રાઈટ? પણ વી મસ્ટ પ્રિપેર કે મારી ચેતનામાં કેવી હોવી જોઈએ, મારી ચેતનાનું સ્તર કેવું હોવું જોઈએ, મને શેના વિચારો આવવા જોઈએ, રાઈટ? હું આ દાખલો ઘણી વાર આપતો હોઉં છું. કોરોના કાળમાં મારા એક ખાસ મિત્રના કાકાજી છે, કાકા એટલે ગુજરી ગયા. લગભગ 1.5-2 મહિના એ આઈસીયુમાં રહ્યા અને એમને પોતાનું મોટો બિઝનેસ હતો, ઘણી બધી ફેક્ટરીઓ હતી. એટલે એમને જેને કહેવાય ને કંઈક કહેવું હતું, પણ એમને કોઈ રીતે કહી જ ન શકે, ના બોલી શકે કે ના કંઈક જેને કહેવાય ને કે ચીંધી શકે. એટલે સમહાઉ એમના છોકરાઓને લાગ્યું કે એમને બહુ દુઃખ થાય છે, જીવ નીકળતો નથી એકચ્યુઅલી, એટલે કંઈક એમને કહેવું છે. તો એમને વ્યવસ્થા કરી કે સમહાઉ અને થોડુંક જેને કહેવાય ને શક્તિ પણ આવે એ રીતનું કર્યું. અને એમને આખરે એમને કીધું કે મને પેન અને પેપર આપો. એમને પેન અને પેપર આપ્યું અને બહુ જ મહેનતથી, જેને કહેવાય ને કે ખૂબ કષ્ટ સાથે ને ઘણા સમય પછી એમને કંઈક લખ્યું, 2 લાઈન. છોકરાઓને થયું કે હા હવે એમને કંઈક કહેવું હતું એ કહી દીધું. અને જોયું તો એમને શું લખ્યું હતું ખબર છે? ફેક્ટરીમાં ઓડિટ 3 મહિનાથી વધારે ટાઈમથી ડિલે થઈ ગયું છે, કરાવવાની બહુ તરત જરૂર છે. બોલો. ને આટલું લખ્યું ને પછી બીજા દિવસે કાકાએ દેહ છોડી દીધો. વાય? પૈસાની કોઈ કમી નહોતી, બરાબર? એમની પાસે બધી જ રીતે જેને કહેવાય ને કે પહોંચી વળે એ ટાઈપનું સક્ષમ આર્થિક બેલેન્સ હતું. છોકરાઓ બધા પણ એવા કે લડી લઈશું જેટલો ખર્ચો થાય. પણ વોટ હેપન એટ ધ લાસ્ટ મોમેન્ટ ઓફ યોર લાઈફ? વોટ યુ રિમેમ્બર? જે તમે આખી જિંદગી કર્યું છે એ જ યાદ આવવાનું છે, રાઈટ? અને આમ આપણને સામાન્ય ટાઈપમાં એવું લાગે, ખોટું નથી કે હા માણસ કે કેવો પેશોનેટ છે એના કામ પ્રત્યે. આપણે તો શબ્દોના હાથ ચડાવીએ ને, રાઈટ? કારણ કે આપણે એ જ જોયું છે, રાઈટ? વી હેવ નોટ ગોન, ઇવન આપણે એવું સાંભળ્યું પણ નથી, રાઈટ? આપણે એવા લોકોના સંપર્કમાં આવીએ તો આપણે એવું સાંભળીએ. નહીં તો મોટે ભાગે તો કેવું હોય, આ છેલ્લી ઘડી સુધી કામ કરતા થાઓ ને એમના માઇન્ડમાં કામ હતું કે આ કરવાનું પેલું કરવાનું. બહુ સરસ, બહુ સરસ, પેશોનેટ માણસ. બટ વોટ કૃષ્ણ સેઝ? આ મૃત્યુ સાચું મૃત્યુ છે? ના. સાચું મૃત્યુ શું છે? કોઈને કોઈ ભાવમાં કૃષ્ણને યાદ કરીએ. આપણે વાત થઈ હતી કે ભગવાનને 5 મુખ્ય રસમાં આપણે ભજી શકીએ, તો એમની સાથે કોન્ટેક્ટ કરી શકીએ. કયા 5 મુખ્ય રસ? હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે. બોલો બોલો પ્રભુ, બોલો. યસ. આખ્ય, દાસ્ય, માધુર્ય, શાંત ભાવ, શાંત દાસ્ય, સાખ્ય, માધુર્ય અને વાત્સલ્ય. વાત્સલ્ય. માતાજી. તો આ 5 ભાવમાં થઈ શકે. અને કોઈ પણ ભાવમાં જેમાં પણ આપણને રસ હોય, આપણે જે કહીએ કે અરે ઘણીવાર એવું હોય કે આપણને કોઈ એક ભાવ ના રહેતો હોય, કારણ કે આપણે બધા છીએ ને, શ્રીલા પ્રભુપાદ સમજાવે છે, કોઈ એક ભાવમાં ભગવાન સાથે કનેક્ટ કરીએ છીએ, પણ એ રિયલાઇઝેશન થતા વાર લાગે. તો જ્યારે પણ જે કોઈ પણ ભાવમાં આપણને લાગે, વી મસ્ટ કન્ટિન્યુ કરી, સો દેટ આપણને પણ કેવું મૃત્યુ મળે જેવું ભગવાનના ભક્તને મળ્યું છે, રાઈટ? ભીષ્મ પિતામહને મળ્યું છે. બીજા એક મારા તેને કહેવાય ને કે 1, 2 ને 3 ત્રીજી પેઢી, કદાચ ના બીજી પેઢી, મમ્મીના માસા, એટલે એ પણ એ રહેતા હતા, એ મહેલાનું નામ જ ગિરધારીનો પાડો, રાઈટ? એમાં ગિરધારીનું મંદિર, સરસ. અને એમના મૃત્યુના 2 દિવસ પહેલા, એટલે પેલા પથારી વશ હતા, તો બોલવાનું બહુ ચાલુ એમ. તો જસ્ટ 2 દિવસ પહેલા એમને બૂમ પાડી, અરે જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો. ઘરવાળા ભેગા થઈ ગયા કે ભાઈ શું થયું પાછું, કે એટલે કે જલ્દી આવો. જો કે પેલો કાળિયો કે અહીંથી ઉતર્યો, મારી જોડે આવ્યો, ઉભો રહ્યો, પાછો ઉપર ચડી ગયો, કે જતો રહ્યો, કે ઉપર ગયો છે, કે જાઓ શોધી લાવો. એટલે એકચ્યુઅલી ગિરધારીનું જે મૂર્તિ હતી ને આખી બ્લેક કલરની, એટલે કાળિયો કહીને બોલાવે, એટલે એ ટાઈપનો સંબંધ. અને પછી જે એમના 2 દિવસ ગયા છે ને, એવું લાગે કે કદાચ એમના મોંમાં એમનું નામ જ ચાલુ છે, રાઈટ?
અને તેની પાસ કરે. એટલે આ બધું એટલું અશક્ય નથી. આપણને લાગે એવું કે સાલું એવું કંઈ થોડું પોસિબલ છે કે આપણે આવું ડેથ મળે, એવું શક્ય નથી. પણ યસ ઇટ ઇઝ પોસિબલ, કારણ કે કૃષ્ણએ કીધું છે, રાઈટ? આપણા બધા માટે કીધું છે. એ કહે છે અંતકાલે છે મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, ધીસ ઇઝ ધ બેસ્ટ વે ટુ ડાય, ધ બેસ્ટ વે ટુ ડાય. બરાબર? અને એ જો આપણને ખબર પડી જાય, એ આપણે ઉતારી લઈએ, તો બેસ્ટ વે ટુ લીવ આપણને આવડી જાય કે જીવવું કેવી રીતે. જીવવું કેવી રીતે એ ક્યારે આવડે કે મરવું કેવું છે એ મારું તય થઈ જાય, એ મારા માઇન્ડમાં ફિક્સ થઈ જાય. ભલે મારી એમાં કાબુ કંટ્રોલ એટલો ના હોય કે કેવું થશે એ ટાઈમે, પણ એટલીસ્ટ મને ક્લિયર છે મારે શું જોઈએ છે. જો એ મારામાં ક્લેરિટી આવી જાય તો મારે કેમ જીવવું છે એની ક્લેરિટી પણ આવી જાય. ધીસ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અને હવે ભગવાન આગળ આપણને સમજાવશે આગળ. અને અહીંયા આગળ એક બીજી એક ઘટના છે કે જ્યારે યુધિષ્ઠિર મહારાજ અને 5 પાંડવો અને કુંતી માતા સાથે વનમાં જતા હોય છે, ત્યારે કુંતી માતાને તરસ લાગે છે. એટલે જે યુધિષ્ઠિરજી છે, સૌથી નાના ભાઈ છે, નકુલ ને સહદેવ, એને કહે છે જાઓ પાણી લઈ આવો. એટલે એ વખતે તો આપણે વાત થઈ હતી પેલા નૃગ મહારાજની ઘટનામાં પણ, કે ત્યારે લોકો વોટર બેગ લઈને ફરતા નતા. There is no way. અને એવું કે નહીં કે પેલા મ્યુનિસિપાલિટીની ચકલી આવી જાય, નળ આવી જાય, ગમે ત્યાંથી પાણી પી લો, અથવા તો રસ્તામાં જતા હોય ને મસ્ત ફર્સ્ટ ક્લાસ સ્ટોલ આવી જાય, બિસ્લેરીની બોટલ લઈ લો, ચાલો ભાઈ 25 રૂપિયા. ના, એવું નહીં. ત્યારે તો કેવું, તળાવ ગોતવાનું, કા નદી ગોતવાની, કા કોઈએ વાવ બંધાવી હોય, કોઈએ કુવા બંધાવ્યા હોય, તો એ જ શોધવાનું, રાઈટ? ધેટ વોઝ ધ ઓનલી વે. એટલે એક જગ્યાએ પાણીનું મોટું સરોવર દેખાય છે, નકુલ સહદેવ જાય છે અને પાછા આવતા નથી. પછી યુધિષ્ઠિરને ડાઉટ જાય છે કે આ કંઈક પ્રોબ્લેમ છે, એટલે ભીમને મોકલે છે. ભીમ જાય છે, ભીમ પણ પાછો નથી આવતો. અર્જુનને મોકલે છે, અર્જુન પણ પાછો નથી આવતો. હવે યુધિષ્ઠિરજી છે એ પોતાની માતાને કહે છે માં તું બેસ, હવે હું જતો આવું છું. એ જાય છે સરોવર આગળ પાણી લેવા, અને જેવું પાણી લેવાનો પ્રયત્ન કરે છે અને જોવે છે તો યક્ષ પ્રગટ થાય છે. અને ત્યાં આગળ એમને ખૂણામાં એના 4 ભાઈઓ મરેલા દેખાય છે ત્યાં આગળ. એટલે એ યક્ષ કહે છે કે ખબરદાર જો આ પાણીને તમે અડ્યા છો તો. કે કેમ? તો કે તમારો હક નથી, કે તમે મારા સવાલોના સાચા જવાબ આપો અને પાણી લઈ જાઓ, નહીં તો કે આ 4 ભાઈઓના જેવા તમારા હાલ થશે. અને આખી સિરીઝ ઓફ ક્વેશ્ચન્સ કરે છે. અને યુધિષ્ઠિરજી તો he was ધર્મરાજ, એટલે એમના he was very clear in concept, all religion, ધર્મ શું છે, કર્તવ્ય શું છે, અને મનુષ્યનું ઈશ્વર સાથેનું શું, જેને કહેવાય કે લેણું અથવા તો દેણું, જે કંઈ પણ કોઈ શું છે, બધું જ ક્લિયર હતું. એટલે સરસ જવાબ આપે છે. છેલ્લો પ્રશ્ન એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન હોય છે. એને પૂછે છે યક્ષ કે આ પૃથ્વી ઉપરનું સૌથી મોટું આશ્ચર્ય શું છે? વોટ ઇઝ ધ બિગેસ્ટ વન્ડર ઓફ ધીસ વર્લ્ડ? યુધિષ્ઠિર મહારાજ જે છે બહુ જ તેને કહેવાય ને કે ઇન્ટેલિજન્ટ, શું જવાબ આપે છે કે પળે પળે આપણે કોઈને ને કોઈને મરતા જોઈએ છે, રાઈટ? આપણા મનુષ્ય, આપણા સગા સંબંધી હોય, આપણા કોઈ જાણીતા હોય, અથવા તો કોઈ પ્રાણી હોય, પક્ષી હોય, આપણને રોજે રોજ કોઈના મરવાનો તો અનુભવ થાય જ, રાઈટ? આપણે ન્યૂઝપેપર પણ ખોલીએ તો ઘણીવાર 2-3 પત્તા પણ ભરેલા હોય બેસનું, જાત જાતની ખબર. એટલે અને ઇટ્સ ટુ નેચરલ, રાઈટ? અચ્છા, મરી ગયા, ઓહ ક્યારે મરી ગયા, કેવી રીતે મરી ગયા, નોર્મલ, બરાબર. 2 ઘડી વાત કરે એના વિશે, ઓહો એ તો બહુ આમ હતા, તેમ હતા, એમના આમ કર્યું હતું, તેમ કર્યું હતું, ધેટ્સ ઓલ. અથવા ઘણીવાર સાવ નજીકના હોય તો વ્યક્તિ જરૂર જાય ત્યાં આગળ, હા હું આવું છું ભાઈ, તમે સ્મશાને ન લઈ જતા. અને પછી જાય ત્યાં આગળ, જાય ત્યાં સુધી એવું કહે છે કે બધા જે છે બધામાં વૈરાગ્ય હોય, અને જ્યારે પાછા આવે ત્યારે વૈરાગ્ય ક્યાં કે પાછી સંસારની વાતો બધી માઇન્ડમાં હોય, હવે આ કરવું છે, તેરું કરવું છે, ફલાણું છે, ઢીકણું છે. યુધિષ્ઠિર એવું કહે છે કે મોટામાં મોટું સરપ્રાઈઝ એ છે કે રોજ કોઈને ને કોઈને મરતા જોવા છતાં વ્યક્તિ એવું માને છે કે પોતાને કદી મરવાનું નથી. આ દુનિયાની સૌથી અદ્ભુત વસ્તુ છે. એટલે ધેટ્સ ધ ઇમ્પોર્ટન્સ ઓફ ડેથ, બરાબર. અને ભગવાન આગળ કહે છે યમ યમ વાપી સ્મરણ ભાવ. હવે આ બીજું જેને કહેવાય ને કે સત્ય, અથવા તો બીજું એક નેગેટ એક ડિસ્ક્લોઝ કરે છે ભગવાન. એક જેને કહેવાય ને કે ફર્સ્ટ મોટામાં મોટું કરી દીધું કે વોટ શુડ બી ધ ટાર્ગેટ. હવે બીજું કરે છે હાઉ ટુ એચીવ ધેટ ટાર્ગેટ, બરાબર. ટાર્ગેટ ફિક્સ કર્યું, ટાર્ગેટને એચીવ કરવા માટેનો રસ્તો બતાવે છે. યમ યમ વાપી સ્મરણ ભાવમ. યમ યમ 2 વાર યમ શબ્દ વાપરે છે કે તે ભાવ. યમ યમ વાપી સ્મરણ ભાવ. સ્મરણ એટલે વિચારવું, ભાવમ એટલે એ જેવો ભાવ, જેવી લાગણી, જેવા વિચારો. ત્યજત્યંતે કરેવલમ, ત્યજવું એટલે છોડી દેવું, બરાબર. અંતે એટલે જીવનના છેલ્લા ભાગમાં, કલેવરમ જ્યારે છેલ્લા ભાગમાં આપણે શરીર છોડીએ. તમ તમે વૈતિ કૌંતેય, તેવો ભાવ સદા તદ ભાવ ભાવિત. આખી જિંદગી જે કર્યું હોય
એ જ અંતકાળે યાદ આવે. ભગવાન કહે છે જુઓ રસ્તો બતાવ્યો. ભગવાન સીધે સીધું કહી દે ને કે મને ભજો, તો આપણને એવું લાગે શું કામ ભજવાનું. ભગવાને પહેલા કહી દીધું કે મારું શ્રેષ્ઠ મરવાનું શું છે, પણ એ વખતે આપણને શું યાદ આવશે? મૃત્યુ સમયે જે આપણે આખી જિંદગી કર્યું હશે એ જ યાદ આવશે. કે શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. સદા તદ્ભાવ ભાવિત, એ સદા એવા ભાવમાં હોય છે અને એવો ભાવ એને પ્રાપ્ત થાય છે. એટલે એનું પાસ્ટ જેવું હોય એવો જ એને વિચાર આવે છે અને એવું જ એનું ફ્યુચર બને છે. અદ્ભુત દાખલો આનો આપણે જોયો હતો, રાઈટ? કોણ છે આ? ચાલો મને પૂછવા દો, કોણ કહેશે? એક મિનિટ. હરે કૃષ્ણ. યસ, મીતા માતાજી. યસ, હરે કૃષ્ણ મીતા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ભરત મહારાજ છે. ભરત મહારાજ છે. અને શું એમના મૃત્યુનું ઘટનાનું અહીંયા આગળ મને સમજાવો કે એમના મૃત્યુનું પહેલા શું બન્યું હતું, એમનો ભાવ શું હતો, મૃત્યુ સમયે ભાવ શું હતો, અને મૃત્યુ પછી એનાથી એમને શું થયું? એમને હરણમાં આસક્તિ થઈ ગઈ હતી. યસ, એમણે વનમાં ગયા પોતાનું રાજકાજ, પરિવાર, પ્રજાને છોડીને. પણ એમણે હરણીને જોઈ, જે એમને હરણના બચ્ચાને જન્મ આપીને મૃત્યુ પામી, એટલે એમને હરણમાં આસક્તિ થઈ ગઈ. એમને ઉછેર કર્યો. એટલે છેલ્લી વખતે એમને શું યાદ આવ્યું? મૃત્યુ. હરણ જયારે મોટું થયું ત્યારે એ જંગલમાં જતું રહ્યું અને એમને બહુ વિષાદ થઈ ગયો એમની માટે. હા, અને મૃત્યુ વખતે એમને હરણ જ યાદ આવ્યું, રાઈટ? એમને હરણ યાદ આવ્યું. અને મૃત્યુ પછી એનાથી શું થયું? હરણ યાદ આવ્યું એના કારણે હરણનો જન્મ મળ્યો. હરણમાં જન્મ મળ્યો. હરી બોલ. બહુ સરસ માતાજી. સો ત્રણ સ્ટેપ બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. મૃત્યુ પહેલા શું ભાવ હતો, એના કારણે મૃત્યુ વખતે શું ભાવ આવ્યો, અને મૃત્યુ વખતે જે ભાવ આવ્યો એના કારણે મૃત્યુ પછી શું થયું. આ ત્રણેય વસ્તુ ભગવાન એવું કહે છે, તમે વતી કૌંતેય સદા તદ્ભાવ ભાવિત. ત્રણે કોન્સ્ટન્ટ રહે છે, ત્રણે સેમ છે. આપણા હાથમાં શું છે? મારા હાથમાં મૃત્યુ વખતનો ભાવ મારા હાથમાં નથી, બરાબર? મૃત્યુ પછી શું થશે મારા હાથમાં નથી. પણ મારા હાથમાં શું છે? મૃત્યુ પહેલા શું ભાવ રાખવો એ મારા હાથમાં છે. એટલીસ્ટ ભગવાને એટલું ઇન્ડિપેન્ડન્સ આપેલું છે મને, રાઈટ? સો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓફ ધીસ શ્લોકા ઇઝ વોટ? કે ભગવાને જે આગલા એમાં આપણને કીધું, શું કીધું? કે યમ યમ વાપી સ્મરણ ભાવ. એટલે મારે એવું ભાવ કરવાનું છે કે ધીમે ધીમે એ ભાવમાં હું વધારે ને વધારે મારું મન, મારી બુદ્ધિ, મારો સમય ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ. ઇટ્સ અ ગ્રેજ્યુઅલ પ્રોસેસ, રાઈટ? એટલે ઓવરનાઇટ નોબડી કેન ચેન્જ. લાઈક પેલી ઈયળ જે છે એ ઈયળમાંથી પતંગિયું બની જાય, એ પ્રોસેસ પણ બહુ લાંબી પ્રોસેસ છે, રાઈટ? એ ઈયળનું તમે આયુષ્ય જુઓ અથવા પતંગિયાનું આયુષ્ય જુઓ, કે એની કમ્પેરિઝનમાં એ જે ટ્રાન્સમિશન પીરિયડ છે એ પીરિયડ રિયલી બહુ ડિફિકલ્ટ પીરિયડ છે અને ઘણો લાંબો પીરિયડ છે, રાઈટ? બટ ઇટ ઇઝ ડિફરન્ટ ફોર ડિફરન્ટ પીપલ, રાઈટ? દરેક લોકો માટે અલગ અલગ હોય, પણ ધેટ ઇઝ ધ રાઈટ વે. મારા હાથમાં આગળનું જ છે. મૃત્યુનો સમય અને મૃત્યુના પછીનું એ મારા હાથમાં નથી. અત્યારનો ટાઈમ જે છે એ મારા હાથમાં છે. ભગવાન આ શું કામ કહે છે આપણને? કે તમારા હાથમાં જે છે પ્રેઝન્ટ ઇઝ અ પ્રેઝન્ટ, રાઈટ? પ્રેઝન્ટને પ્રેઝન્ટ કેમ કહે છે? કારણ કે એ ગિફ્ટ છે આપણને. એ ગિફ્ટનો આપણે જેવો ઉપયોગ કરીએ તો મારું ફ્યુચર અથવા મારું ડેથ અને પોસ્ટ ડેથ એવરીથિંગ આઈ કેન કંટ્રોલ. ઇટ ઇઝ પોસિબલ ટુ કંટ્રોલ, રાઈટ? તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુધ્ય ચ મય્ય અર્પિત મનો બુદ્ધિ મામે વૈશ્યસ્ય અસંશય. જોરદાર, જબરજસ્ત. શું કહે છે ભગવાન? પહેલા શ્લોકમાં કીધું કે મરતી વખતે શું કરવું જોઈએ, પછીના શ્લોકમાં કીધું કે મરતી વખતે શું થશે અને શું કામ એવું થશે, રાઈટ? અને હવે ત્રીજા શ્લોકમાં કીધું કે તો પછી અત્યારે શું કરવું જોઈએ. તસ્માત એટલે એટલા માટે, સર્વેષુ હંમેશા, કાલેષુ સર્વેષુ કાલેષુ એટલે દરેક સમયે, મામ અનુસ્મર મને યાદ કર, યુદ્ધ છે મને યાદ કરે. એટલે એટલું યાદ કરીને બેસી નથી રહેવાનું. હરે કૃષ્ણ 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 હરે હરે. નો, નોટ. એ આપણા બધા માટે ગાઈડન્સ નથી. ઇસ્કોનમાં it is less than 0.1% who are sannyasis, right? Who are staying in temples or ashrams. No, 99.9% are belonging to what? To grihastha ashram, right? To the students. ઘણા બધા સ્ટુડન્ટ્સ છે, ઘણા બધા ગૃહસ્થીઓ છે, ઘણા બધા જેને કહેવાય વેટર્ન્સ અને જેને કહેવાય ને કે રિટાયર્ડ ઓર whoever XYZ, બધા 99.9% એમાં છે. તો શું કરે છે એ બધા? મામ અનુસ્મર યુદ્ધ છે. આપણે બધા યુદ્ધ જ કરીએ છીએ. આપણને એવું લાગે રોજનું જીવન હવાથી ઉઠીએ ત્યાં સુધી રાતના હોઈ જઈએ ત્યાં સુધી યુદ્ધ જ કર્યા કરીએ છીએ, રાઈટ? જાત જાતનું. ગૃહિણી યુદ્ધ હોય તો ગૃહિણીનું યુદ્ધ કેવું છે કે હવાથી લઈને શું ખાવું છે, આજે આ ખાશો પેલું ખાશો,
અને કામવાળી આવી છે કે નથી આવી, કોમન વસ્તુ, રૂટીન પ્રોબ્લેમ્સ. છોકરાનું રિઝલ્ટ કેવું આવ્યું છે એ ના હોય તો કઈ નહીં, તો છોકરા જો મોટા થઈ ગયા હોય તો છોકરાના ઘેર કંઈક પ્રોબ્લેમ છે કે નહીં, જાત જાતનું. અને પેલો બિઝનેસ કરતા હોય તો બિઝનેસમાં ક્લાયન્ટ હતો કે નહીં, જતો રહ્યો કે નહીં, પૈસા આવ્યા કે નહીં, નથી આવ્યા. ભણવા વાળાને તો બિચારાને એનાથી વધારે પ્રોબ્લેમ છે, કઈ મળવાનું કઈ નહીં, આખો દિવસ ઘસ્યા જ કરો પેન પટ્ટી, રાઈટ. સો એવરીબડી ઇઝ અ પ્રોબ્લેમ. તો આપણે બધા યુદ્ધ કરીએ છીએ, પણ યુદ્ધ કેવી રીતે કરવાનું છે ભગવાન કહે છે. કેવી રીતે કરવાનું? મામ અનુસ્મર યુદ્ધ છે, મને યાદ રાખીને યુદ્ધ કર. મય્ય અર્પિત મનોબુદ્ધિ. મય્ય એટલે મને, અર્પિત એટલે આપી દે. શું આપી દે? મન અને બુદ્ધિ. આપણને એવું થાય અરે આવું થોડું હોય, મન ને બુદ્ધિ છે નહીં આપી દેવાની. મન તો મારી જોડે રાખવાનું, નહીં તો મજા કેવી રીતે કરું? બુદ્ધિ હું મારી વાપરું તો મને મજા કરવા મળે. મામે વૈશ્ય અસંશયમ. પણ એ કરવાનો ફાયદો શું છે? ધેન હું જે છે ભગવાનને નિશ્ચિતપણે પ્રાપ્ત કરીશ. અને એના માટે કરવાનું કઈ નથી, બહુ વધારે પ્રભુપાદ કે દિમાગ લડાવવાની જરૂર જ નથી. ખુદ ભગવાન આવીને ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે કહી ગયા છે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. દેટ્સ ઇનફ. ખબર પડે કે ના પડે કે એનો શું મતલબ છે, એ વખતે દિમાગ ફરવા જાય તો ફરવા જાય, ઇટ્સ ઓલ રાઈટ. એટલે એવું નથી કે રોકવાનું નથી, પણ એવું બધું થાય, આપણને બીજા વિચારો આવે તો એના માટે ગભરાઈ નહીં જવાનું. ઓકે, ઇટ્સ ઓલ રાઈટ. જયારે વિચાર આવે એટલે પાછું એને બેક ટુ, જેને કહેવાય ને કે ફોકસમાં લાવી દેવાનું, બટ સ્ટીલ ડુ ઇટ. એવું એક મેં વાંચ્યું સરસ વાક્ય, કે તમને એવું લાગે કે હું બરાબર જપ નથી કરતો, અથવા તો હું બરાબર શુદ્ધ નથી હોતો ને જપ કરું છું, અથવા તો મારી ચેતના જે છે આમ તેમ ભાગતી હોય છે ને હું જપ કરું છું, કે આવું કંઈ પણ થતું હોય છતાં જપ કરો. કેમ? તો પ્રભુપાદે કીધું છે કે ચૈતન્ય મહાપ્રભુ પોતે કહી ગયા છે, રાઈટ. તો આ રીતે કરવાથી શું થશે કે નિશ્ચિતપણે ભગવાન કે અસંશયમ, નિશ્ચિતપણે તું મને પ્રાપ્ત કરીશ. આ ફોટો બહુ સરસ છે. કોનો ફોટો છે? આ જ્ઞાન જે છે એ બહુ જ ભગવાનના એક બહુ મોટા ભક્ત જે છે એ પોતાની સ્કૂલમાં પોતાના ફ્રેન્ડ્સને આપતા હતા. કેન યુ ઇમેજિન? આટલી નાની વયે પોતાના ફ્રેન્ડ્સને આપવું. કોણ છે આર્યું? લેટ મી આસ્ક. દર્શિની માતાજી, દર્શિની આશરા માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ 1, હરે કૃષ્ણ 2, હરે કૃષ્ણ પ્રભુજી. યસ માતાજી, બોલો. આ કોણ છે? સોરી પ્રભુજી, નથી આઈડિયા. બધી આઈડિયા હું ક્લુ આપું તમને. હા. ભગવાને જેના માટે નરસિંહદેવ રૂપે અવતાર લીધો એ કોણ? ભક્ત પ્રહલાદ. પ્રહલાદ મહારાજ. માતાજી બોલવાના જ હતા. કેમ દર્શિની માતાજી? આટલી ક્લુમાં તો યાદ આવી જાય. નો પ્રોબ્લેમ. ઓકે, થેન્ક યુ વેરી મચ. બધાનો ખૂબ. તો માતાજી પેલું તમને ગીત યાદ, ગીત નહીં, અને એની પ્રાર્થના કરે છે, યાદ આવે છે? જય પ્રહલાદ મહારાજ, જય પ્રહલાદ મહારાજ, પ્રહલાદ મહારાજ. રાઈટ. યસ, રાઈટ. હવે હા, થોડું યાદ આવે છે. થોડું યાદ આવે. ઓકે ઓકે, થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. સો હરે કૃષ્ણ. યસ. તો એ જયારે સ્કૂલમાં જતા હતા અને એમના પપ્પા કેવા હતા? હિરણ્યકશિપુ, રાક્ષસ. એટલે એમને શોધીને ટીચરો જ ગોત્યા હતા. કેવા ટીચર? કે મારો છોકરો છે ને બહાર નીકળે ને તો ગુડ્ડામાંનો ગુંડો આવવો જોઈએ. મજાક નથી કરતો, પણ ખરેખર ભાગવતમમાં વર્ણન આવે છે કે એવા ટીચરો શોધીને નીકળ્યા તો મારો છોકરો બહાર આવે ને તો મારા કરતા પણ વધારે દૈત્ય હોવો જોઈએ, વધારે મોટો દૈત્ય હોવો જોઈએ, રાઈટ. સો એટલી બધી વ્યવસ્થા કરી. જોડે ભણવા માટે જે ભાઈબંધો આપ્યા એ પણ રાક્ષસોના છોકરાઓ, રાઈટ. સો પૂરું માહોલ એવું, શિક્ષકો એવા, એના જોડે ભણવા વાળા સહાધ્યાયીઓ એવા, અને પિતા તરફથી પણ એવી પ્રેરણા, રાઈટ. આજકાલના પિક્ચરોમાં ઘણી વાર એવું આવે કે પિતાઓએ છોકરાને શીખવાડે કે હા બેટા તું જી લે આપણી જિંદગી, એવી રીતે. એટલે લાઈક ધેટ. તો એવી બધી વ્યવસ્થા કરી આપી. પણ એ તો જન્મથી ભક્ત હતા અને એમને આ શીખવાડ્યું. બધા જ આખા સ્કૂલના છોકરાઓને ટીચર કંઈક પટ્ટી પડાવે અને પછી જયારે પ્રહલાદ મહારાજ જોડે બધા બેસે તો બધા જેને કહેવાય ને કે કીર્તન કરવા મળે ભગવાનનું. હરે કૃષ્ણ. તમે ઇસ્કોનના મંદિરમાં જાઓ. આજે મને સીમા માતાજીનો ફોન હતો કે એ ગયા ને એટલું બધું જબરદસ્ત કીર્તન ચાલે. પરમ દિવસે ખુશ્બુ માતાજી ગયા હતા. સો સાંજના અત્યારે 7:30, હવે તો છેલ્લા 4 દિવસ પણ પેલી જે દીપદાન થતું હોય ને તો કે પગ મૂકવાની જગ્યા નહીં, એમ પીડિયારું ઉભરાય એટલી બધી જગ્યા, અને કીર્તન જોરદાર ચાલતું હોય કોર્નરમાં. તમે ત્યાં જાઓ તો જ એમ ના લાગે કે આખી જગ્યા જ અલગ છે. એવી રીતે પ્રહલાદ મહારાજે એવું વાતાવરણ ઉભું કર્યું એમની સ્કૂલમાં, દૈત્યોની સ્કૂલમાં, રાક્ષસોની સ્કૂલમાં, કે બધા જ રાક્ષસોના છોકરાઓ કીર્તન કરવા મળ્યા. સો એ કેવી રીતે બને? આવી રીતે એસોસિએશન. તમે બધાએ તમારા જીવનનો એક મહત્વપૂર્ણ 1 કલાક કાઢવા માટે આવે છે. આપણે બધા એકબીજાનું એસોસિએશન લઈએ છીએ, રાઈટ. સત્સંગ જેને કહેવાય. એનાથી શું થાય કે આપણે ભગવાનને યાદ કરી શકીએ છીએ. એટલી ઇટ ઇઝ એઝ સિમ્પલ. આપણે ભગવાનને યાદ કરીએ, ધીરે વધારે યાદ કરીએ, and maybe at the time of death we can remember more, right? So that is the simple science. Abhyasi yogi yuktena chetasa nanya gamina
પરમમ પુરુષમ દિવ્યમ યાતિ પાર્થ અનુચિંતયન. ભગવાન શું કહે છે? જે મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખી અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે, તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. આ ફોટો છે એ અદ્ભુત એક આ ઘટના છે. પૂર્વકાળમાં વૈદિક સમયમાં એક અજામિલ નામે બ્રાહ્મણનો પુત્ર હતો, લગભગ સમજો કે 25 વર્ષનો, અને ખૂબ જેને કહેવાય તરવરિયો યુવાન, ખૂબ તરવરિયો, અને ભગવાનની ખૂબ ભક્તિ કરે. સવારના મંગલ જેને કહેવાય ને કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાય, ભગવાનની સરસ જેને કહેવાય સેવા આરાધના ભક્તિ કરે. બાળપણમાં આશ્રમના ગુરુના આશ્રમમાં પણ રહેલો, એટલે ખૂબ સારું જ્ઞાન. માતા પિતાની સેવા કરે. એની પત્ની, યુવાન પત્ની, એ પણ જેને કહેવાય ને કે પતિને સપોર્ટમાં હંમેશા તૈયાર, એ રીતનું. તો આદર્શ કુટુંબ જેવું હતું. અને એ વખતે આપણા જેવું નહીં કે ફૂલવાળો બંધાયો હોય તો રોજ સાંજે 10, 15, 20 રૂપિયાના ફૂલ મૂકી જાય, એવું નહીં. એ વખતે ફૂલ જાતે લેવા જવાના, જાતે ઘરે વાવવાના, કાં પછી બાજુમાં લઈ આવવાના. જ્યાં આગળ બગીચો હોય કે જંગલ હોય તો એ જંગલમાં ફૂલ લેવા જાય છે. ફૂલ લેવા જાય છે અને એને વિચિત્ર અવાજ સંભળાય છે કે કોઈ સ્ત્રી અને પુરુષ જે છે એ બીભત્સ રીતે હસતા હોય ને એવા એના અવાજ આવે છે. તો એને એમ થાય છે કે લાય જોવું છે તો શું, પણ એને થયું કે ના જોવું ના જોઈએ, નહીં તો શાસ્ત્રોમાં ભણ્યું છે, એ તો ભણેલો હતો આશ્રમમાં, એ ભણ્યું છે કે આવું કંઈ જોવાથી ખારામાં પડાય, એટલે જોવું નથી. પણ છતાંય પેલું છે ને કે કંઈક અમુક સંસ્કારો હોય કે એના કારણે ખેંચાય કે ચલ ને જોવા તો દે, જોવામાં શું થવાનું છે, 2 મિનિટ જોઈને તો હું નીકળી જઈશ. ને જોવા ગયો અને ત્યાં આગળ જોવે છે કે એક એના શહેરની એક જેને કહેવાય કે વરાંગના, દેહ વિક્રય કરતી હોય એવી સ્ત્રી, તો વરાંગના અને એક જેને કહેવાય કે બહુ જ ઘટિયા શુદ્ર પુરુષ જેને કહેવાય કે બંને જણા જેને કહેવાય કે દારૂના એમાં ભાનમાં મત્ત થઈને એકબીજાની સાથે જેને કહેવાય ચેષ્ટાઓ કરતા હતા, અને બંનેને પોતાના વસ્ત્રનું ભાન હતું નહીં. અને એ જોઈને એ ત્યાં આગળ જેને કહેવાય ને કે એકદમ ફિક્સ સિચ્યુએશનમાં આવી ગયો. ઓહો! અને તરત ત્યાંથી પછી હટ્યો કે ના અહીંયા આગળ હું ફસાઈશ, એટલે તરત હટ્યો. પણ પછી પાછું જે કહેવાય ને કે એની જે ઇન્દ્રિયો જે છે એના કંટ્રોલમાં નથી હતી, ને પાછો જાય છે ત્યાં આગળ, લાય થોડી વાર જોવા દે શું થવાનું છે એમાં. ને જોવે છે કે ઓહો આ વરાંગના છે તો ખૂબ સુંદર છે, અને આવા જેને કહેવાય કે આવા અધમ પુરુષની સાથે છે, એના કરતા તો આ તો મારી સાથે હોવી જોઈએ, કે મારે એને ભોગવવી જોઈએ. એટલે એના મનમાં આ ભાવ જે છે એ ઘૂસી જાય છે. આપણે વાત થઈ હતી પહેલા જ અધ્યાયમાં કે માયા જે છે આંખોથી પ્રવેશે છે, અને કૃષ્ણજી છે કાનથી પ્રવેશે છે, હૃદયમાં, રાઈટ? તો આંખોથી એના મનમાં પ્રવેશે છે, અને એરિયો જે છે એ ઘરે જાય છે, એના મગજમાં એનું એ જ હોય છે. અને ઘરવાળા બધા પૂછે છે કે તને શું થયું છે ભાઈ, તને કંઈ થયું છે? ના કશું નથી થયું. અને એ 1-2 દિવસ એના ચિત્તમાં એ રહે છે, અને એ નક્કી કરે છે કે મારે એને અહીંયા લઈ આવી છે. એટલે એના માતા પિતાને કહે છે, એની પત્નીને કહે છે, તમે બધા રોજ બહુ કામ કરો છો, થાકી ગયા છો, મારે એક કામવાળી લાવવી જોઈએ. એટલે એના માતા પિતા અને પત્ની ના પાડે છે, છતાં કે ના હું લઈને જ આવીશ, એમ કહીને નીકળે છે. વેશ્યાને મળવા જાય છે. વેશ્યા જે છે એ કહે છે કે તું મજાક ના કરીશ, કે તું તારો બ્રાહ્મણ તારું જીવવાનું ને મારી જોડે ક્યાંથી તને પોસાય, કે મારે તો રોજના કેટલા રૂપિયા જોઈએ, સેંકડો રૂપિયા જોઈએ, ખબર છે, મારે ગમે તેવું ખાવા જોઈએ, મારે માંસ મદિરા જોઈએ, તું મને ના પોષી શકે, રાઈટ? તારું કામ નથી, ચાલ ભાઈ નીકળ અહીંયાથી. તો આ જે છે એટલો ગાળો થઈ ગયો હોય છે અજામિલ કે ના હું બધી જ કન્ડિશન તારી મંજૂર રાખું છું, કે તને રોજના 100 રૂપિયા જોઈએ હું તને આપીશ, તને ખાવા પીવાની લિમિટ બહારનું જોઈએ બધું આપીશ. અને એમ કરીને એને ઘેર લઈ જાય છે, અને ઝઘડો થાય છે ઘરે. માતા પિતા અને પત્નીને કાઢી મૂકે છે, આની જોડે રહે છે, અને એને પોષવા માટે થઈને બધા જ ખરાબ કામ કરે છે. કારણ કે એકવાર એને આ બધું કર્યું એટલે એને ગામમાંથી કોઈ જે છે પૈસા આપે નહીં, રાઈટ? એને બીજું કોઈ કાર્ય પણ મળે નહીં, એટલે એને ખોટા કામ ચાલુ કર્યા, લાઈક જુગાર ચલાવવું, કે ચોરી કરવી, કે લોકોને ધૂતવા, આ બધું ચાલુ કરે છે. અને સમ ઓર અધર વે એ જે છે આજે વરાંગના છે એને સારી રીતે રાખવાનો પ્રયત્ન કરે છે. એમ કરતા કરતા એ 25 વર્ષથી લગભગ 80 વર્ષનો થઈ જાય છે, રાઈટ? અને એને 10મું બાળક આવે છે. હવે એને જેને કહેવાય ને કે કોઈ ભક્તની કૃપા પ્રાપ્ત થઈ, કે પૂર્વ જે એને કર્યું હતું આશ્રમ જીવનમાં, કે એના સંસ્કાર યાદ આવે છે. 10મા બાળકનું નામ એ રાખે છે નારાયણ. સાંભળજો, બહુ મહત્વની ઘટના છે. અને એનો જીવ નારાયણમાં. જનરલી તમે જુઓ સૌથી નાનું બાળક હોય એ બધાને બહુ પ્રિય હોય, આને બહુ પ્રિય. સવારને ઉઠે ત્યાંથી નારાયણ ઉઠ્યો કે નહીં, નારાયણે ખાધું કે નહીં, નારાયણને નવડાવ્યો કે નહીં, નારાયણના રમકડા ક્યાં મૂક્યા છે, હે, નારાયણ શું કરે છે, નારાયણની તબિયત સારી છે કે નહીં, એટલે નારાયણ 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 નારાયણ. અને એક દિવસ એ જયારે ખાટલામાં પડ્યો હોય છે, 2 દિવસ એટલે થોડાક દિવસથી એને જેને કહેવાય શરદી કફ આ તે બધું થયું હોય છે, અંતકાળ નજીક આવે છે, અને એને ખરેખર જેને કહેવાય કે યમદૂતો દેખાય છે. અહીંયા જે દેખાય છે એવા વિકરાળ સ્વરૂપના
અને બૂમ પાડે છે, નારાયણ નારાયણ નારાયણ. અને એકચ્યુઅલી એનો છોકરો જે છે થોડોક દૂર રમતો હોય છે ફળિયામાં બહાર, એ એને દેખાય છે એટલે વન વે એ એના છોકરાને બોલાવતો હોય છે, રાઈટ. અને મે બી વન વે એને જે એને બહુ જેના યંગ ટાઈમમાં એને જે કર્યું હોય છે ભગવાનનું નામ એ યાદ આવતું, નારાયણ નારાયણ એટલા દિલથી એ બોલાવે છે કે વિષ્ણુ દૂતો જે છે એ ત્યાં આગળ હાજર થાય છે, કે ત્યાં આગળ આવીને એમનું અને જે યમદૂતો છે એની વચ્ચે જબરજસ્ત સંગ્રામ થાય છે. સંગ્રામ એટલે કાઇન્ડ ઓફ વોર ઓફ વર્ડ્સ, શબ્દોનો સંગ્રામ જબરજસ્ત. અને આ લોકો જે છે યમદૂતો એ તો આખો હિસાબ લઈને આવ્યા હતા, એકદમ કયા દિવસે કયા સમયે કોની સાથે શું કર્યું, કમ્પ્લીટ હિસાબ, ચિઠ્ઠો આખો. કે ને બેંકમાં આપણે જાઓ, પેલી પાસબુક તમે પ્રિન્ટ કરાવવા આપો, આપણી નેશનલાઇઝ બેંકમાં હજી બી સિસ્ટમ ચાલે છે, પાસબુક લો, લાંબી લાઈન લાગી હોય, બધા પેલી મારી પાસબુક પ્રિન્ટ કરી આપો. મોટે ભાગે આજે પેલી આપણી નવી જે બેંકો છે એમાં આ બધું હવે તો રહ્યું જ નથી, પાસબુક જેવી પ્રથા છે, બધું મોબાઈલમાં આવી જાય. પણ એવી રીતે આ યમદૂતો છે આખો ચિઠ્ઠો લઈને આવ્યા, કઈ તારીખે કેટલા વાગે ક્યાં શું કર્યું ને એનું શું એને ભોગવવાનું હોય બધું જ લખીને બધો ચિઠ્ઠો બતાવ્યો. વિષ્ણુ દૂતો કે તમે આને શું કામ લઈ જાઓ છો, કે જુઓ આ એનો ચિઠ્ઠો પતી ગયું. કે દાખલા તરીકે કોઈના ઘેર વોરંટ આવ્યું હોય તો કેમ વોરંટ આવ્યું છે એનું પેપર હોય એની પાસે, આ ભાઈએ આવું કર્યું છે, બરાબર, નાઉ ઇટ ઇઝ ટુ બી ઇનસાઇડ, રાઈટ. હમણાં જ એક ફિલ્મ સ્ટારના છોકરાને લઈ ગયા હતા, રાઈટ. એટલે બધા આટલા આટલા પ્રૂફ છે, નાઉ ઇઝ ટુ બી ઇનસાઇડ, એવી રીતે. એટલે વિષ્ણુ દૂતો જે છે એ ફાઇનલ ડિસિઝન આપે છે, બધું થઈ ગયું, કે જોઈ લીધી કે પાસબુક, ઓકે, બીજું કઈ છે કે આના સિવાય? ના, નથી. આ બધીને છે ને કે હળગાઈ મારો. કે કેમ? કે એને છેલ્લી વખતે કે એને નારાયણનું નામ લીધું છે. અને અમને ઓપન ઇન્સ્ટ્રક્શન છે, જેને છેલ્લે નારાયણનું નામ લીધું એને તમે ટચ ના કરી શકો. કે યમદૂતો કે તમે કોણ છો, કે તમે મને કેમ રોકી શકો? એકચ્યુઅલી તમારા ઘરે સમજો કોઈ વાર કોઈ લોકો તમારી પાસે કંઈક જેને બળજબરી પૂર્વક કરાવવા આવ્યા હોય અને એ જ સમયે તમારા કોન્ટેક્ટ બહુ હાઈ હોય અને તમે બી કોઈ પાવરફુલ સમજો કે મે બી જેને કહેવાય ને કે ઓથોરાઇઝ લોકોને તમે લઈ આવો, તો પેલા જે પાવરફુલ ઓથોરાઇઝ લોકો છે એ જે પેલા લોકો જે બીજા લોકો જે છે જે તમારી પાસે કંઈક લેવા આવ્યા છે એમને કાઢી મૂકે, એવી રીતે એને તગડી મૂકે છે. યમદૂતો જે છે પાછા યમલોકમાં જાય છે અને યમરાજને કહે છે કે આ શું, તમે તો અમને ઇન્સ્ટ્રક્શન આપી છે કે 1 + 1 = 2, આમ કર્યું હોય તો આમ કરવાનું, આમ કર્યું હોય તો આમ કરવાનું. અમે એને બાંધીને લાવતા હતા અને પેલા 4 હાથવાળા કોઈ આયા, શંખ ચક્ર ગદાવાળા, અને અમને ના પાડી દીધી, અમને પાછા મોકલી દીધા. અમને કે અમે તો નારાયણ વિષ્ણુના દૂત છીએ, કે આ શું? એટલે યમરાજ કહે છે યસ, they are right. You should never touch a person who takes the name of Krishna, who takes the name of Narayan at the time of death. ભલે એને આખી જિંદગી એને આગળના જન્મ શું કર્યું હોય, forget about it, right? But this is most important. અને એકચ્યુઅલી પેલાને પણ જે અજામિલ હોય છે એને પણ લઈ નથી જતા વિષ્ણુદૂતોને, કારણ કે એના કર્મ એટલા હતા નહીં. આ તો એને નામ લીધું એટલે એને બચાવવા આવવું પડે, એ બી અંતર ધ્યાન થઈ જાય છે. અને પછી પેલાને અચાનક શ્વાસમાં શ્વાસ આવે છે, એ જાગે છે કે ઓહો મેં તો મારું જીવન વ્યસ્ત કરી નાખ્યું. ઇમિડિયેટલી જે છે એ ઘર છોડે છે, હરિદ્વાર જાય છે અને ભગવાનના નામમાં જેને કહેવાય ને કન્ટિન્યુઅસ 24/7 હી સ્ટાર્ટ. અને છેલ્લે જયારે એનો સમય આવે છે ત્યારે જેને કહેવાય ને કે વિમાન આવે છે એને લેવા માટે, વિષ્ણુદૂતો જે છે એને લેવા માટે આવે છે. આ એનો ફોટો છે. સો ધેટ ઇઝ હાઉ ધ ડેથ શુડ બી, ધેટ કેન બી, રાઈટ. કવિમ પુરાણમ, કેવી રીતે ભગવાનને યાદ કરવાના આજીવન, તેના માટેના બધા શબ્દો આપ્યા છે. આ બધા અલગ અલગ શબ્દો છે. કવિમ, કવિ એટલે શું? આપણને તો એવું લાગે કવિતાઓ બનાવે, ગાય, એ બધા. ના, કવિ એટલે જેને ભૂત ભવિષ્ય વર્તમાનનું જ્ઞાન છે એને કવિ કહેવાય. ઇઝ સંસ્કૃત વર્ડ, રાઈટ. પુરાણમ એટલે સૌથી જૂના. આપણને એવું લાગે કે સૌથી જૂના ફલાણા ફલાણા ફલાણા, નહીં, સૌથી આદિમાં આદિ જે છે એ શ્રી કૃષ્ણજી છે. અનુશાસિતારમ, બરાબર, સર્વજ્ઞ, બધી ખબર છે. અણોર અણિયામ, સૌથી ઝીણામાં ઝીણા. અને અનુસ્મરેદીય, રાઈટ, પુરાતન નિયંતા, લઘુત્તમમાંથી લઘુત્તમ, સર્વના પાલન કરતા, રાઈટ. સર્વસ્ય ધાતારમ અચિંત્ય રૂપમ, એમનું રૂપ કેવું છે? અચિંત્ય છે. ભગવાનનું સૌથી સુંદર સ્વરૂપ શ્રી પ્રભુપાદ કહે છે કે જો સાચામાં સાચા ભક્તો હોય ને તો એ ભગવાનને ચતુર્ભુજ રૂપે પણ નહીં, વિશ્વ રૂપે પણ નહીં, અને દ્વિભુજ શામ સુંદર મુરલીધર સ્વરૂપે ભજતા હોય છે. તો એવા અચિંત્ય રૂપમ, આદિત્ય વર્ણમ, એટલે એમનો વર્ણ, એમનો શરીરનો રંગ કેવો છે? સૂર્ય જેવો તેજસ્વી. તમસ્યા પરસ્તા, એટલે જે છે ભૌતિક પ્રકૃતિથી પર છે. એવા શ્રી કૃષ્ણને આપણે યાદ કરવાના. એ યાદ કરવાની પદ્ધતિ છે આ બધી. બધા જ દેવી દેવતાઓ જુઓ, બ્રહ્માજી છે, વિષ્ણુજી છે, દરેક જે છે એ ભગવાનના ધ્યાનમાં મસ્ત છે. અનન્ય ચેત સતતમ યો મામ સ્મરતિ નિત્ય સ તસ્યા અહમ સુલભ પ્રાર્થ. આ શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
નિત્યયુક્ત શ્રી યોગીને. શું? તસ્યા અહમ, તેને હું સુલભ. સુલભ આપણે ઘણા બધા જગ્યાએ વાપરીએ છીએ, એટલે ઇઝીલી. પાર્થ એટલે હે પાર્થ, એ વ્યક્તિઓને હું બહુ ઇઝીલી મળું છું. કોને? નિત્યયુક્ત યોગીના. રોજ શું કરવાનું છે? રોજ પ્રભુપાદે શું કીધું છે? હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, નિત્યયુક્ત. ધેટ્સ ઇનફ. આપણે અત્યારે તો એક માળાની એક્સપેક્ટેશન રાખીએ છીએ, થોડું ભગવાનને ધરાવો એટલી એક્સપેક્ટેશન રાખીએ છીએ, નથિંગ મોર, રાઈટ? એટલું કરો. નિત્યયુક્ત સ્ટેજ ઓટોમેટિકલી એના પછી ડેવલપ થાય, રાઈટ? જેવી રીતે આપણે આ 2 કર્મ કરતા જઈએ એમ આ નિત્યયુક્ત જે છે એ સ્ટેજ ડેવલપ થાય. મહામુપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ શાશ્વતમ. હવે ભગવાને સર્ટિફિકેટ આપી દીધું આ જગ્યાને. આપણી જે પૃથ્વી છે એને શું સર્ટિફિકેટ આપ્યું? દુઃખાલયમ અશાશ્વતમ. એટલે આ જગ્યામાં દુઃખ જ છે. કોઈને એવું લાગે કે અહીંયા ખૂબ આનંદ છે, ખૂબ મજા છે, એવું નહીં. જેને બનાવ્યું એને જ સર્ટિફિકેટ આપ્યું છે, બીકોઝ ઇટ્સ ઓનલી ટેમ્પરરી, રાઈટ? અને અશાશ્વતમ, આપણને એવું લાગે મજા છે, પણ એ થોડા ટાઈમની મજા છે, ક્યારેક એનો અંત આવશે, રાઈટ? અને બ્રહ્માજીના આયુષ્ય પ્રમાણે કલ્પના કરીએ તો એ બહુ ઓછો ટાઈમ છે. નાપનુવંતી મહાત્મા ન સંસિદ્ધિ પરમામ ગતિ. એટલે જે લોકો ભગવાનને પ્રાપ્ત કરે છે એ ફરીથી આ ટેમ્પરરી વર્લ્ડમાં આવતા નથી. એટલે મૂળભૂત સવાલ છે કે દરેક જણને રજા પસંદ હોય, રાઈટ? લોકોને રવિવાર પસંદ હોય, જે ચિલ્ડ્રન હોય એમને એક્ઝામ પછીનો ટાઈમ, કોઈ કેદી હોય તો એને સજામાંથી મુક્તિ આપે એને બહુ પસંદ હોય. પણ આ તો બધું છે ટેમ્પરરી છે. આપણે આમાંથી પરમેનન્ટલી છૂટવાનો પ્રયત્ન કરવો જોઈએ, બરાબર? આ બ્રહ્મ ભૂનાન લોકા પુનરાવર્તિનો અર્જુન મામય ઉપત્ય તું કૌંતેય પુનર્જન્મને વિશિષ્યતે. એટલે આજે ભૌતિક જગતમાં આપણે જોયું હતું, ગોલોક ચાર્ટ જોયો હતો, રાઈટ? ગોલોક ચાર્ટમાં શું હતું? ગોલોક ચાર્ટમાં આપણે જોયું હતું કે પૃથ્વીની એટલે આપણું ભૂલોક છે એની ઉપર 6 લોક, નીચે બાકી 7 લોક, 14 લોકમાં આપણે ગમે ત્યાં જન્મીએ, આપણને એવું લાગે કે બ્રહ્માજીના લોકમાં કે સ્વર્ગ લોકમાં જન્મ લઈએ, પણ ગમે તેટલું હોય આપણે પાછું આવવું પડે આ પૃથ્વી ઉપર. આ બ્રહ્મ ભૂનાન લોકા, બરાબર? પુનરાવર્તિનો અર્જુન એટલે ચાલુ જ રહે, જન્મ મૃત્યુ જરાવ્યાથી, જન્મ મૃત્યુ જરાવ્યાથી. પણ જો આપણે કૃષ્ણના પાસે જઈએ, મહામુપેત્ય પુનર્જન્મ ન વિદ્યતે, તો પુનર્જન્મના સર્કલમાંથી બચી જવાય, રાઈટ? એટલે આપણે દાખલા તરીકે આ જન્મ મૃત્યુમાં ચાલુ રહીએ તો બ્રહ્માજી બે પ્રકારના પ્રલય કરે છે. એક જેને કહેવાય મિની પ્રલય, જ્યારે એમની રાત પડે ત્યારે પ્રલય થાય, અને બીજો જે કહેવાય કે મહાપ્રલય, કે જ્યારે બ્રહ્માનું 100 વર્ષનું આયુષ્ય પૂરું થાય ત્યારે બધા જ જીવો છે ભગવાનની અંદર પાછા જેને કહેવાય સુસુપ્ત રહી જાય. પછી જ્યારે ભગવાનની ઈચ્છા થાય ત્યારે એ બહાર આવે, જ્યારે નવા બ્રહ્મા અને નવું આખું સાયકલ ચાલુ થાય. એટલે આપણે એમાંથી બહાર જ નથી આવતા. તો ભગવાન કહે છે કે આ જે છે એ જીવન છે એના કરતા એક બીજું જીવન છે કે ભગવાનના ધામનું જીવન, કે ત્યાં આગળ કદી નષ્ટ જ નથી થતું, બરાબર? અને એ ભાગ જે છે, આ બધું પ્રલય થાય તો પણ આ ભૌતિક જગત છે એનો નાશ થાય, પણ જે આધ્યાત્મિક જગત છે એ એમનું એમ જ રહે છે, ઇન્ટેક્ટ એઝ ઇટ ઇઝ. આપણે એવું કે સુનામી આવ્યું તો અમુક એરિયામાં આવ્યું ને અમુક એરિયામાં બિલકુલ ઇન્ટેક્ટ રહ્યું, રાઈટ? ભૂકંપ આવે તો અમુક સુધી આવે, પછી બહારનો ભાગ જે છે ઇન્ટેક્ટ, રાઈટ? એવી રીતે જે ભૌતિક જગત છે એને હંમેશા અસર થાય. આધ્યાત્મિક જગત છે, ભગવાનનું ધામ જો અહીંયા દેખાય છે, જો આપણે ત્યાં હોઈએ તો આપણે ઇન્ટેક્ટ હોઈએ. એટલે આપણે શું કરવાનું છે? આ જે છે અહીંયા આગળ જુઓ તમે ગોલોક ચાર્ટમાં, આપણે જનરલી આની અંદર રમતા હોઈએ છીએ આ 14 લોકમાં, પણ ઇફ વી આર એબલ ટુ ડુ હરે કૃષ્ણ મહામંત્ર, તો આ વ્હાઇટ કલરની લાઈન દેખાય છે, આ વ્હાઇટ કલરની લાઈન જે છે એકચ્યુઅલી તમે ઝૂમ કરશો, તમને સોફ્ટ કોપી દિશા માતાજી ગ્રુપમાં મૂકી છે, તમે ઝૂમ કરશો તો હરે કૃષ્ણ મહામંત્ર છે. આ જે હરે કૃષ્ણ મહામંત્ર આપણે ભજીએ તો અહીંયા આગળથી ફરતી આ લાઈન જુઓ, અહીંયા આગળ પણ દેખાય છે, એ અહીંયા આગળ થઈને અલ્ટિમેટલી વી કેન ગો ટુ ગોલોક કૃષ્ણ, રાઈટ? ગોલોક ધામમાં જઈ શકીએ. તો ત્યાંથી પછી આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફસાઈએ નહીં. અને ત્યાં અલગ અલગ ભાવે જુઓ, આ શાંત ભાવે ગાયો છે, હંસ છે, નદી છે, આ બધું જ જીવિત છે, વાંદરાઓ છે, બધા જ ભગવાનને શાંત ભાવમાં જેને કહેવાય ભજન કરે છે, રાઈટ? અને વાત્સલ્ય ભાવે કરીએ તો આપણે એમને ડરાવી શકીએ, જગતના નાથને આપણાથી ડરાવી શકીએ. તો એવી રીતે ભગવાનને ભજન કરી શકીએ આપણે, રાઈટ? 8માં ફર્ધર ભગવાન કહે છે વેદેશુ યજ્ઞેશુ તપસ્તુ ચૈવ, રાઈટ? સોરી, એના પહેલા આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, મુકુંદ માલા સ્તોત્ર. એક બહુ જ જેને કહેવાય કે કુલશેખર કરીને મોટા ભગવાનના ભક્ત થઈ ગયા. હી વોઝ અ કિંગ, એમ્પરર, રાઈટ? અને એમને ભગવાને કીધું કે એમને ભગવાનને પ્રાર્થના કરી છે, એના ઉપરનું આખું પુસ્તક છે, કુલશેખર, રાજા કુલશેખરની પ્રાર્થનાઓ. એને મુકુંદ માલા સ્તોત્ર કહે છે, સાઉથમાં બહુ પ્રખ્યાત છે. કે એ ભગવાનને પ્રાર્થના કરે છે કે હે કૃષ્ણ, કૃપા કરીને મારા મનને તરત જ તમારા ચરણ કમળ જેવા પગમાં આવવા દો, અને જેને કહેવાય કે મારા જીવનના જ્યારે છેલ્લા શ્વાસ જ્યારે ચાલતા હશે ત્યારે કદાચ વાત, પિત્ત અને કફના કારણે મારું ગળું જે છે બંધ થઈ જાય, તો હું કેવી રીતે તમારું નામ લઈ શકું? તો મને હાલ જ તમારી સાથે જેને કહેવાય મને મૃત્યુ આપો, જેથી હું તમને યાદ કરતા કરતા તમારી સાથે રહી શકું.
એટલે એવી પ્રાર્થના છે ભક્તની. અને આ છેલ્લો શ્લોક, વેદેશુ યજ્ઞેશુ તપસ્તુ ચૈવ, ભગવાન જે છે એનું મિનિંગ આપે છે કે બધા વેદોમાં જાણવા લાયક હું છું, બધા યજ્ઞોમાં કરવા લાયક હું છું, દરેક પ્રકારના તપોમાં હું છું. દાનેશુ યદ પુણ્ય ફલમ પ્રદિષ્ટમ, મોટામાં મોટું જો ફળ હોય તો શું છે કે ભગવાનની પ્રાપ્તિ અથવા ભગવાનના ભક્તોના મુખે ભગવાનની વિશે સાંભળવું, રાઈટ. અત્યેતિ તત્ સર્વમ ઇદમ વિદિત્વા યોગી પરમ સ્થાનમ ઉપૈતિ ચાદ્યમ, એટલે કેવળ ભક્તિ કરવાથી જ ફળો પામે છે, રાઈટ. અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. એટલે આપણને એવું લાગે કે આ ભગવાનનું નામ લઈશું તો મને પછી પુણ્ય ફળ પ્રાપ્ત નહીં થાય, હું યજ્ઞ દાન ને તપ કરું તો મને પુણ્ય મળે તો હું ભોગવી શકું. ભગવાન કે આ બધાનો જે સાર જે છે એ મારામાં છે, એ મારી ભક્તિથી મળી જશે. ડોન્ટ વરી અબાઉટ ઇટ. ધર્મ અર્થ કામ મોક્ષ તો જેને કહેવાય ને કે પેલા આપણે વૃંદાવનમાં 700 વર્ષ જીવ્યા, 700 વર્ષ જીવ્યા એ મુનિ કોણ છે? એ એવું કે મોક્ષ જે છે, મુક્તિ જે છે એ તો મારા પગની ઠોકર ખાય છે, એમ કે મારે મુક્તિ જોઈતી નથી. 700 વર્ષ સુધી એમને વૃંદાવનમાં બિલ્વમંગલ ઠાકુર એમને વૃંદાવનમાં ભગવાનના ભજનો બનાવ્યા, રોજ કાનુડો એમના માટે દૂધ લઈ આવે અને હી યુઝ ટુ સિંગ. સો આ અધ્યાયનો અંત છે. અર્જુનના 8 પ્રશ્ન, મૃત્યુ સમયે કૃષ્ણનું કેમ સ્મરણ કરવું એ સમજાવે છે, અને યોગ મિશ્ર ભક્તિ દ્વારા કેમ સ્મરણ કરવું, શુદ્ધ ભક્તિ દ્વારા કેમ સ્મરણ કરવું, અને ભૌતિક જગત ને આધ્યાત્મિક જગતમાં શું ડિફરન્સ છે, અને ફાઇનલી કૃષ્ણ ભાવનામૃત પ્રાપ્ત કરવામાં શુદ્ધ ભક્તિની સર્વોચ્ચતા. વેદેશુ યજ્ઞેશુ સર્વેશુ તપેશુ ચૈવ દાનેશુ યદ પુણ્ય ફલમ પ્રદિષ્ટમ. તમે વેદોને જાણો ને, યજ્ઞો કરો, તપો કરો, ભગવાન કે બધું જ ઇટ ઇઝ ઓલ ઇન વન, એકમાં જ આવી જાય છે. ડોન્ટ વરી અબાઉટ ઇટ. ઓકે, સો આજની 11ના દિવસે આપણે આ અદ્ભુત અધ્યાય લીધો, ખૂબ આનંદ થયો મને. અને આ એક મસ્ત સ્ટેટમેન્ટ છે કે ધ વર્લ્ડ વોઝ નોટ બિગ ઇનફ ફોર એલેક્ઝાન્ડર ધ ગ્રેટ. બરાબર, એલેક્ઝાન્ડર જે હતો સિકંદર, એના માટે આ વર્લ્ડ બહુ નાનું હતું, કેટલું બધું એને પરાસ્ત કરીને બધું જ જીતી લીધું આખું વર્લ્ડ. પણ એનું જે પેલું કોફિન હતું કે જેમાં એનું શરીર મૂકવાનું હતું, એમાં એ સમય ગયો, રાઈટ. એટલે આપણે ખાલી હાથે જન્મ્યા છીએ અને ખાલી હાથે આપણે આ પૃથ્વીને છોડવાની છે. વી મસ્ટ રિમેમ્બર. સો વોટ શુડ વી ડુ? વી શુડ રેઝ અવર હેન્ડ શરણાગતિની મુદ્રામાં. ચલો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ હરે રામ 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 હરે રામ. રામ હરે રામ હરે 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 કૃષ્ણ હરે રામ રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી રામ હરે રામ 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 હરે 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 હરે.